આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન બેંગલુરુ તરફથી આજે અધ્યાય 13મો અને 13મા દિવસે સતત આપણે મળી રહ્યા છે. તમારા સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે 13મા દિવસ સુધી અત્યાર સુધી તમે અહીંયા આવી રહ્યા છો અને આપણું જે જ્ઞાન યજ્ઞ છે એમાં તમે જોડાઈ રહ્યા છો. આજે આપણે શરૂઆત કરીશું શ્રી શ્રી રાધા ગોવિંદાના ચરણોમાં વંદન કરીને, શ્રીલા પ્રભુપાદના ચરણોમાં વંદન કરીને અને મંગલાચરણથી. तो श्री श्री राधा गोविंदा की जय, श्रीला प्रभुपाद की जय. ओम ज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदामयं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरुः श्रीयुत्पदकमलं श्रीगुरुवैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगणरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्री राधा कृष्ण पादां सहगणललिता श्री विशाखान्वितांश्च. हे कृष्णा करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांति नमोस्तुते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमः ओं विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनीति नामिने. नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे. हरे कृष्णा. આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન બેંગલુરુ તરફથી. અધ્યાય 13 દિવસ 13 આજે આપણે સૌ મળી રહ્યા છે. જે લોકો અત્યારે જોડાયા છે એ લોકોનું પણ ફરીથી સ્વાગત છે. મને લોકો જે સ્ક્રીન પર જોવાઈ રહ્યા છે તે હેમાંગી હરિપ્રદા દેવી માતાજી, મુકેશ પ્રભુજી, પરમાર ચંદ્રિકા માતાજી, શ્રુતિ કોલી માતાજી, કૃષ્ણકુમાર ગુપ્તા પ્રભુજી અને જે લોકોના વિડીયો ઓફ છે તે તમામ ને ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે આપ સૌનું. તો આજે આપણે ચર્ચા કરીશું અધ્યાય 13 ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. એના પહેલા આપણે થોડુંક રિવિઝન કરી લઈએ આગળના અધ્યાયનું. તો ખાલી એક જ ક્વેશ્ચન આપણે પૂછીએ છીએ આજે. આગળના જેટલા આપણા 1 થી 12 અધ્યાય થઈ ગયા એના નામ જસ્ટ નામ બોલવાના છે. કોણ બોલશે? ચલો ભાગ પાડી દઈએ. 1 થી 6 અને 7 થી 12. ચાલો 1 થી 6 અધ્યાયના નામ કોણ બોલશે? હેન્ડ રેઝ કરો. ઓકે, યસ, કૃષ્ણકુમાર પ્રભુજી બોલો. સૈન્ય નિરીક્ષણ કુરુક્ષેત્રમાં અર્જુનનો ઉપે અર્જુનનો વિશાળ. બીજો ગીતાનો સાર. ત્રીજો આવ્યો કર્મયોગ. ચોથો આવ્યો દિવ્ય જ્ઞાન. પાંચમો આવ્યો કર્મયોગ કૃષ્ણ ભાવનામૂર્ત અને છઠ્ઠો ધ્યાન યોગ. માતાજી 6 બોલ્યો. હરી બોલ. થેન્ક યુ પ્રભુજી. હરે કૃષ્ણ. હવે 7 થી 12 અધ્યાયના નામ કોણ બોલશે? યસ, 2 પાર્ટિસિપન્ટ. યસ, ચંદ્રિકા માતાજી. હરે કૃષ્ણ. 7મો અધ્યાય માતાજી પરમેશ્વરનું જ્ઞાન. 8મો અધ્યાય અક્ષર બ્રહ્મયોગ. 9મો રાજ્ય ગુહ્ય રાજ્ય વિદ્યા રાજ્ય યોગ.
અને 10મો વિભૂતિ યોગ અને 11મો ભગવાનનો ઐશ્વર્ય અને 12મો ભક્તિ યોગ. ઓકે, આમાં આપણો જે 11મો યોગ છે એ વિશ્વરૂપ દર્શન, એને ભગવાન ઐશ્વર્ય વિશ્વરૂપ પણ દર્શન. ચાલશે. હા, એ જ. વિશ્વરૂપ દર્શન એક બે કહી શકાય ને માતાજી? હા માતાજી, બંને કહી શકાય. ઓકે, થેન્ક યુ માતાજી. હરી બોલ. તો આપણા મતલબ બધા પાર્ટિસિપન્ટ ને આઈ હોપ બધાને ખબર જ હશે કે આપણા 1 થી 12 આપણા અત્યારે ચાલી ગયા છે જે અધ્યાય, અને એ લોકોના નામ એટલી આપણને ખબર હોય તો વધારે સારું, નહીં તો પહેલી વાર છે તો લેવલ 1 હજી આગળ કરશો, લેવલ 2 કરીશું એટલે આપણને યાદ થઈ જશે. તો આજે આપણે જોઈએ ક્ષેત્ર વિભાગ. એના પહેલા આપણે થોડુંક રિવિઝન જોઈ લઈએ મોટું કે અધ્યાય પહેલાના અંદર હતું તો જ્યારે અર્જુનજી ત્યાં જાય છે રણભૂમિમાં, ત્યારે બધાની વચ્ચે જઈને ઉભા રહે છે અને પોતે જ શું કહેવાય 5 કારણો આપે છે યુદ્ધ ન કરવા માટેના. એ કારણોના જવાબ ભગવાન એમને આપે છે અધ્યાય 2 ગીતાના સારના અંદર. હવે અહીંયા બધું જ ભગવાને એક સાથે એમને પીરસી દીધું છે એટલે ત્યાં અર્જુનજી ફરીથી એવું કે છે કે ભગવાન મને થોડુંક વ્યવસ્થિત શીખવાડો, કર્મયોગ કે જ્ઞાનયોગ. બરાબર. તો એના અંદર પછી ભગવાન ત્રીજો અધ્યાય આપે છે કર્મયોગ વિશે, એના પછી ચોથો અધ્યાય આપે છે દિવ્ય જ્ઞાન વિશે. હવે ફરીથી અર્જુનજીને ચોથા અધ્યાયના લાસ્ટમાં એવો ક્વેશ્ચન થાય છે કે બંનેમાંથી શ્રેષ્ઠ કયું છે મારા માટે. ત્યારે ભગવાન એમને ફરીથી 5મો અધ્યાય આપે છે કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. એના પછી આપણો છઠ્ઠો અધ્યાય આવે છે જે ધ્યાન યોગ છે. એના પછી 7મા અધ્યાયના અંદર ભગવાન એમના વિશેની વાત કરે છે, એ છે પરમેશ્વરની, ભગવાન એમના વિશેની વાત કરે છે. 8મા અધ્યાયના અંદર ફરીથી અર્જુનજીને બ્રહ્મ કોણ છે એ બધાના જે ક્વેશ્ચન થાય છે એટલે ભગવાન એમને 8મો અધ્યાય જે આપે છે ભગવત પ્રાપ્તિ. એના પછી 7મા અધ્યાયથી જે ભગવાન એમના વિશે કહેવાનું ચાલુ કર્યું હતું એ જ ફરીથી એ 9મા અધ્યાયમાં એ સ્ટાર્ટ કરે છે. એટલે 9મા અધ્યાયના અંદર પરમ ગુહ્ય જ્ઞાન, એના પછી 10મા અધ્યાયના અંદર એવું શું કહેવાય ભગવાન એમનું જે એવું કે છે કે હું સ્થાવરોમાં હિમાલય છું, નદીઓમાં ગંગા છું, અને ભગવાન એમના વિશે જ એ જ્ઞાન આપે છે. એના પછી એ બધું થિયરેટિકલ કહી દીધું. એના પછી 11મા અધ્યાયના અંદર ભગવાને આ જ વસ્તુ પ્રેક્ટિકલ કરીને બતાવ્યું, વિશ્વરૂપ દર્શન કરાવ્યું. એના પછી 12મા અધ્યાયના અંદર ગઈકાલે આપણને ભક્તિ યોગ આપ્યું કે આ બધું જ કરવાના પાછળ સૌથી શ્રેષ્ઠ કે આ બધા જે ભક્તિ કરે છે તો એમના ભક્તોના જે વર્ણન છે ભગવાને કીધા. આપણે ભક્તિમાં આગળ વધવા માટેના જેટલા સ્ટેપ છે એ સ્ટેપ આપણને ભગવાને વર્ણવ્યા. ઓકે, તો જે આપણે કહીએ ને કે હવે અત્યારે છેલ્લો જે પાર્ટ છે આપણે ભગવદ્ ગીતાને ટોટલ 3 પાર્ટમાં વહેંચી હતી. હા ને, પહેલું છે કર્મયોગ, પછી ભક્તિ યોગ અને પછી છે જ્ઞાન યોગ. તો પહેલું કર્મયોગ છે એના અંદર ભગવાન એવું કહેવા માંગે છે કે એના અંદર જીવ અને જે ભગવાન છે એના વિશેની વાત છે. એના પછી ભગવાન વિશેની વાત છે ભક્તિ યોગ કે કઈ રીતે આ બંને વચ્ચેનો સંબંધ જે છે એના વિશેની વાત છે. અને અત્યારે જે જ્ઞાન યોગ છે એ જીવ એના શરીરને કઈ રીતે પામે છે, આ ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં એ કેવી રીતે આવે છે અને એના સકર્મ કરીને ભક્તિ કરીને ભગવાન એની આગળ એની કઈ રીતે સહાય કરે છે એ વિશેનું જ્ઞાન આપણે હવે મેળવીશું અધ્યાય 13 થી અધ્યાય 18 સુધીમાં. તો આપણે આગળ વધીએ ક્ષેત્રજ્ઞ વિભાગ. તો એક કોમન ક્વેશ્ચન બધા માટે છે, ક્ષેત્ર એટલે શું? ક્ષેત્ર એટલે આપણું શરીર માતાજી. હરી બોલ. થેન્ક યુ પ્રભુજી. ક્ષેત્ર એટલે કે શરીર, અને સાદી ભાષામાં કેવું હોય તો એ તો અત્યારે ભગવદ ગીતામાં છે ક્ષેત્ર એટલે શરીર. સાદી ભાષામાં આપણે કેવું હોય તો ખેતર માતાજી, ખેતર. બરાબર. તો આપણે જોઈએ આગળ. તો આ અધ્યાયને ટોટલ 6 ભાગમાં વહેંચવામાં આવ્યો છે. હવે 12મા અધ્યાયનો નિષ્કર્ષ શું છે તો ભક્તિ છે. બરાબર. એના પછી છેલ્લા 6 અધ્યાયમાં જ્ઞાન શા માટે રજૂ કરવામાં આવ્યું. તો હવે અત્યારે તમારા માટે એક બીજો ક્વેશ્ચન છે કે આપણે પહેલેથી કહેતા આવ્યા છે કે દરેક અધ્યાયના અંદર ભગવાન છેલ્લે શું નિષ્કર્ષ આપે છે કે તમે મારી ભક્તિ કરો. બરાબર. તમે ભક્તિ કરશો તો તમે ભગવત ધામને પ્રાપ્ત થશો, તમે મારા પ્રિય બનશો. હે ને? તો હવે ભક્તિ જ કરવાની છે તો પછી હવે આગળના જે 13 થી 18 અધ્યાય છે એ આપણે જાણવાની શું જરૂર છે? એ નહીં જાણીએ તો નહીં ચાલે. કોઈ પણ ઓપન ફોર ઓલ, કોઈ પણ ક્વેશ્ચન આન્સર આપી શકો છો. ભક્તિ કેવી રીતે કરી એનું નોલેજ આપી. ઓકે, ભક્તિ કેવી રીતે કરવી એનું નોલેજ. ઓકે, બીજા કોઈ? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. માતાજી, આપણે કેવું કહેવાય ને કે આપણી પાસે ચપ્પુ હોય ને કાતર હોય ને કોઈ વ્યક્તિનું ઓપરેશન કરવાનું હોય તો આપણે ના કરી શકીએ કારણ કે એના માટે જ્ઞાન જરૂરી છે.
હરી બોલ. એટલે ભક્તિ માટેમાં જ્ઞાન હોય તો પછી ખબર પડે કે આપણે ભક્તિ કઈ રીતે કરવાની છે actually. અને બીજું કારણ એ છે કે આપણા માયાદેવી પર જે છે ને આપણે પ્રભાવ પાડી શકીએ, એના પર કંટ્રોલ કરી શકીએ માયાદેવી. હરી બોલ. થેન્ક યુ પ્રભુજી. તો આગળ આપણે જોઈ લીધું ને કે કર્મ દ્વારા ભગવાનની ભક્તિ કઈ રીતે થઈ શકે છે, ભક્તિ યોગ આપણને ભગવાને આપ્યો છે આખો, અને છેલ્લે અત્યારે આપણે જઈ રહ્યા છે જ્ઞાન યોગના અંદર. તો કઈ રીતે હે ને આપણે આપણા શરીરને, કારણ કે જે આપણે જે ભક્તિ કરવાની છે આ શરીરમાં રહીને જ, આ એક શું છે, એક શું કહેવાય, વચ્ચેનું એક બ્રિજ છે ને, ભગવાનને પાસે આપણે જવું છે તો એ ભગવાન પાસે જવા માટે જે કર્મ કરવાના છે, જે કઈ પણ કામ કરવાનું છે, તો એ કામ આપણે કોના દ્વારા કરીશું, તો એ શરીરમાં રહીને જ કરી શકીશું હે ને. તો એ શરીરથી આપણે ભક્તિ કેવી રીતે આગળ કરવાની છે, એ શરીર વિશેનું જ્ઞાન હે ને, અને એ શરીરને જાણનારાનું જે જ્ઞાન આપણને જો પ્રાપ્ત થઈ જાય તો આપણે ભક્તિ ઇઝીલી કરી શકીએ છીએ. જે 6 તબક્કા છે એ તબક્કામાં આપણે ઇઝીલી આગળ વધી શકીએ છીએ. તો અહીંયા આપ્યું છે કે હકીકતમાં સમગ્ર ભગવદ ગીતા શું છે, ભક્તિ છે, બરાબર. અત્યારે આપણે આની ચર્ચા કરી દીધી. પહેલા 6 અધ્યાયો કામ દ્વારા ભક્તિ કેવી રીતે પ્રાપ્ત કરવી એની ચર્ચા કરે છે, છેલ્લા 6 છે એ જ્ઞાન દ્વારા કેવી રીતે પ્રાપ્ત કરવું તે વર્ણવે છે, અને મધ્યના 6 શું છે એ ભક્તિની ચર્ચા કરે છે. ઉપરાંત 12મા અધ્યાયમાં કૃષ્ણએ સમજાવ્યું કે કેવી રીતે તેઓ વ્યક્તિગત રીતે તેમના ભક્તોને જન્મ અને મૃત્યુમાંથી મુક્ત કરે છે, બરાબર છે. કે ભક્ત જે હોય, ભક્તના લક્ષણો વર્ણવે છે અને કેવી રીતે ભગવાન છેલ્લે એમની પાસે આવે છે એમની પાસે લઈ જવા માટે. તો તેથી છેલ્લા 6 પ્રકરણો ભૌતિક વિશ્વમાંથી પોતાને બહાર કાઢવા માટે જરૂરી દાર્શનિક જ્ઞાન પ્રદાન કરે છે. જ્ઞાનનો ઉપયોગ માયાથી આગળ રહેવામાં અને કૃષ્ણ પ્રત્યેના આસક્તિમાં મદદ કરે છે. તેથી જ્યારે આપણે જ્ઞાનનો ઉપયોગ ભક્તિ પ્રાપ્ત કરવાના સાધન તરીકે કરીએ છીએ ત્યારે તે ભક્તિનો એક ભાગ બની જાય છે. આ શરીર છે, શરીરને જાણવું જરૂરી છે ને, પણ જો સેના માટે આપણો એક ધ્યેય છે, શું છે, ભક્તિ, આપણે ભક્તિ લેવી છે, ભક્તિમાં આપણે આગળ વધવું છે, ભગવત પ્રાપ્તિ કરવી છે, તો આ શરીરનું જ્ઞાન જે છે સેના માટે આપણે લેવાનું છે, ભક્તિ માટે. તો અહીંયા ગાડી અર્જુન પૂછે છે કે હે કૃષ્ણ, હું પ્રકૃતિ તથા પુરુષ, ક્ષેત્ર તથા ક્ષેત્રજ્ઞ, જ્ઞાતા તેમજ જ્ઞાન તથા જ્ઞેય વિશે જાણવા ઈચ્છું છું. ટોટલ 6 વસ્તુ પૂછે છે અહીંયા ગાડી અર્જુનજી. પ્રકૃતિ અને પુરુષ, ક્ષેત્ર તથા ક્ષેત્રનો જ્ઞાતા એટલે ક્ષેત્રજ્ઞ, પછી અને જ્ઞાન તથા જ્ઞેય, આ બધા એટલે આ 6 ટોટલ વસ્તુ છે એ અર્જુનજી અહીંયા પૂછે છે. ત્યારે ભગવાને બોલ્યા કે હે કુંતી પુત્ર, આ શરીરને ક્ષેત્ર કહેવાય છે, અને જે આ ક્ષેત્રને જાણનારો છે તે ક્ષેત્રજ્ઞ કહેવાય છે. આગળ અત્યારે આપણે એક સરસ મજાનું પિક્ચર આવશે, જોઈશું, આપણે આની ચર્ચા કરીએ છીએ. તો 6 પ્રશ્ન છે, એના 6 જવાબ ભગવાન આપે છે કે પ્રકૃતિ એટલે ભૌતિક પ્રકૃતિ, પુરુષ એટલે પ્રકૃતિને ભોગવનાર, ક્ષેત્ર એટલે શરીર, ક્ષેત્રજ્ઞ એટલે કે શરીરમાં નિરીક્ષક આત્મા અને પરમાત્મા, જ્ઞાનમ એટલે કે જ્ઞાન, ક્ષેત્ર અને ક્ષેત્રને સમજવું, અને જ્ઞેય એટલે કે શું છે, જ્ઞાનનો જે આપણે જ્ઞાન શેના માટે મેળવે છે એનો જે લક્ષ્ય છે એને શું કહેવાય છે, જ્ઞેય કહેવાય છે. તો અહીંથી સૌથી પહેલા ક્ષેત્ર વિશે આપણે થોડીક માહિતી કરી, આગળ આવશે જે સ્લાઇડ જોશે, પણ અત્યારે ફરીથી થોડુંક આપણે કહી દઈએ. તો ક્ષેત્ર એટલે શું છે કે ક્ષેત્ર એટલે કે આપણું શરીર, બરાબર. એક ક્ષેત્રને એક જમીન તરીકે આપણે લઈએ તો જમીનને કોણ, તમારે આપણી પાસે કોઈ પણ જમીન હોય તો એ જમીન વિશે કોણ જાણે છે? ચાલો આન્સર આપો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. માલિક, જમીનનો માલિક, અને સિટી સર્વે અથવા ગવર્મેન્ટ રેકોર્ડ દ્વારા ખબર પડે. હા, હરી બોલ. થેન્ક યુ પ્રભુજી. તો આપણી પાસે જે ખેતર છે એના વિશે, એની જે પણ જે ડોક્યુમેન્ટેશન છે એના વિશેની જાણકારી કોની પાસે હોય? એક તો એ જમીનના માલિક પાસે હોય, અને બીજું કોની પાસે? સિટી સર્વેમાં આપણે જે કંઈ પણ હોય ગવર્મેન્ટ પાસે હોય, બરાબર. તો આપણા શરીર જે છે, આપણું શરીર, એનું જ્ઞાતા કોણ છે? આપણો પોતે, આપણા અંદરમાં રહેલો જીવ, બરાબર. એ શરીર વિશે જાણે છે. આપણે ખાલી અત્યારે જોઈને કહીએ કે હા ભાઈ આપણે એવું કહી દઈએ કે હું સ્ત્રી છું, હું પુરુષ છું, હું કૂતરો છું, હું બિલાડી છું, પણ એકચ્યુઅલમાં એવું નથી. એ અંદર પોતે શું છે એ ખાલી એને જ ખબર છે. કે અત્યારે મારી સામે પરેશ પ્રભુજી બેઠા છે, તો એ પરેશ પ્રભુજી એકચ્યુઅલમાં શું છે એ ખાલી પરેશ પ્રભુજીને જ ખબર છે. હું અત્યારે તમારી સામે બોલી રહી છું, તમને જોવાય છે કે હા માતાજી અત્યારે બોલે છે, અહીંયા અમે લોકો સાંભળીએ છીએ, અને જે મને તમે બાહ્ય રીતે તમે મને જોવો છો, તમે એ મને માનો છો, પણ ખરેખર હું શું છું એ ખાલી મને જ ખબર છે. તો એને જાણનારો હું પોતે છું. તમને જાણનારો જે ક્ષેત્ર છે તમારા પોતે, તો તમારો જીવાત્મા છે, પરમાત્મા છે, એ તમને જાણે છે, અને બીજું છે ભગવાન કે જેને આ સર્જન કર્યું છે, બરાબર. તો એ બે વ્યક્તિ શું છે, આ ક્ષેત્રને જાણનારના છે, તો એને શું કહેવાય છે? ક્ષેત્રજ્ઞ કહે છે.
તો હવે જો આપણે આત્મા અને પરમાત્મા બંને ક્ષેત્રજ્ઞ અથવા તો શરીરના જાણનારા હોય તો આત્મા અને ભગવાન કૃષ્ણ પરમાત્મા વચ્ચે શું તફાવત છે તો એ પણ જોઈએ. તો આત્મા જે છે ને એ શું કરે છે, તો આત્મા દરેક પ્રકારને જો આત્મામાં કોઈ ફેરફાર નથી થતા, ફેરફાર થાય છે શરીરમાં થાય છે, પરંતુ આત્મા જ્યારે પણ એક આપણે આ 3 વસ્તુથી જોઈએ તો આ શું છે, ગ્રોસ બોડી છે, આ સટલ બોડી છે, અને આ શું છે કે આત્મા છે, પછી આ સૂક્ષ્મ શરીર છે, અને એક આપણું આ શરીર છે. તો સૂક્ષ્મ શરીરના અંદર શું, શરીર જે છે 5 મહાભૂતોનું બનેલું છે, બરાબર. 5 મહાભૂતો કયા કયા 5 મહાભૂતો? પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ ને આકાશ. હરી બોલ, થેન્ક યુ પ્રભુજી. તો એના દ્વારા 5 મહાભૂતો દ્વારા બનેલું આ શરીર છે, એના અંદર એક સૂક્ષ્મ શરીર આવેલું છે, આ આપણું હાર્ડવેર છે, અને આ શું છે, સોફ્ટવેર છે, કે આ શરીરને ત્યાંથી કમાન્ડ આપવા વાળું કોણ છે, શરીરમાં ચલાવવા વાળું કોણ છે, તો એ સૂક્ષ્મ શરીર, કે જેના અંદર શું આવે, મન, બુદ્ધિ અને અહંકાર, બરાબર. એ 3 વસ્તુ આવે છે, આપણા સોફ્ટવેર છે, અને આ છે આત્મા, બરાબર. તો હવે આત્મા જે છે આ બધાથી ઉપર છે, પરંતુ જે કાંઈ પણ થાય છે આ સોફ્ટવેર દ્વારા થાય છે. તો સોફ્ટવેર ના અંદર જે કાંઈ પણ પ્રોબ્લેમ છે ને, જ્યારે યમરાજ આપણી પાસે આવે છે અને આ શરીરમાંથી આત્માને બહાર કાઢે છે ને, ત્યારે આ સોફ્ટવેર ને પણ લઈ જાય છે, બરાબર. સોફ્ટવેર જ શું કરે છે, જે કંઈ પણ આપણે કર્મ કર્યા છે, જે કંઈ પણ કામ કર્યું છે, એ બધું શું છે, આ સોફ્ટવેર ના અંદર ડાઉનલોડ કરેલું છે, એના અંદર છે, અને એના દ્વારા પછી આપણે જ્યારે ઉપર જઈએ છીએ યમરાજ પાસે કે ભગવાન પાસે, ત્યાં આગળ આપણને આનો હિસાબ થાય, અને એના પછી એ જ પ્રમાણે આપણે જે કાંઈ પણ કર્મ કર્યા છે, આપણી જેટલી ક્ષમતા છે એ પ્રમાણે આપણને બીજું શરીર આપણને પ્રાપ્ત થાય છે. આત્મા એની એ જ છે, પરંતુ આપણને શરીર બીજું પ્રાપ્ત થાય છે. જેવી રીતે આપણે જોઈએ કે આપણે જ્યારે નાના હતા ત્યારથી અત્યારે, બરાબર, બાળપણમાંથી આપણે યુવાવસ્થામાં આવીએ, યુવાવસ્થામાંથી આપણે ગળપણમાં જઈએ, તો એવી રીતે જ્યારે નાના હતા ત્યારનો આપણો ફોટો કેવો હતો ને અલગ, અને અત્યારે આપણે કેવા દેખાઈએ છીએ, મતલબ શરીર આપણું એનું એ નથી રહ્યું, અને શરીર આપણું જ્યારે જન્મ થયો તો એ વખતે જે શરીર હતું એ નતું, મતલબ કે આ શરીર બદલાય છે, પરંતુ એના અંદર જે આત્મા છે, આત્મા બદલાતો નથી, પરંતુ એ જે કાંઈ પણ કર્મ કરે છે, જે કાંઈ પણ છે, કોના દ્વારા, તો આ સૂક્ષ્મ શરીર, બરાબર. એ સૂક્ષ્મ શરીરના અંદર તો એ પ્રકારે એમને નવું શરીર પ્રાપ્ત થાય છે. તો ભગવાનનું આત્મા અને પરમાત્મા, બરાબર. તો ભગવાન અને આ પોતાની આત્મા વિશે શું તફાવત છે, તો જે આ આત્મા છે ને એ શું છે, એના અંદર આ સૂક્ષ્મ શરીર છે, તો એના અંદર આ ઇન્દ્રિયો છે, ઇન્દ્રિયોથી ઘેરાયેલું છે, ભૌતિક પ્રકૃતિથી ઘેરાયેલું છે, તો એના દ્વારા, પરંતુ ભગવાન એ શું છે, ઇન્દ્રિયોથી પરે છે, હે, તો ભગવાન એ અલગ છે. ભગવાનને આત્મા કેવું છે, એની પાસે ભૂલી જવાનું લક્ષણ છે, પરંતુ જે પરમાત્મા છે એ કશું ભૂલતા નથી. એટલે આત્મા અને ભગવાન કૃષ્ણ પરમાત્મા વચ્ચેનો તફાવત છે. પછી બીજું આપણે એવું કહી શકીએ કે ભગવાન જે છે પરમાત્મા, બરાબર, તો આપણી અંદર પણ છે અને આપણી બહાર પણ છે. આગળ આવશે એક સ્લાઇડમાં, તમે પિક્ચરમાં પણ જોઈ શકશો આગળ. તો અહીં આગળ એવું જ છે. તો આ બધી જ વસ્તુને જાણવું, બરાબર. તો આ 5 મહાભૂતથી બનેલું શરીર છે, આ સૂક્ષ્મ શરીર છે, અને આ છે આપણી આત્મા. તો હે ભારત, તારે જાણવું જોઈએ કે હું પણ સર્વ શરીરનો જ્ઞાતા છું, અને આ શરીર તથા તેના જ્ઞાતાને જાણી લેવાને જ જ્ઞાન કહેવામાં આવે છે. તો શું છે કે આપણે આ 3 વસ્તુ આગળ આપણે જોઈ છે, એ 3 વસ્તુને આપણે જાણી લેવી જોઈએ. આ બધી જ વસ્તુ, આના વિશેનું નોલેજ પ્રાપ્ત કરવું જોઈએ, અને એને જાણનારા કોણ છે, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ બંને વિશે જાણવું જોઈએ. અને બંને વિશે જ્યારે આપણે જાણીએ છીએ તેને જ્ઞાન કહેવાય છે, બરાબર. ખાલી શરીર વિશે જાણવું એને જ્ઞાન નથી કહેવાતું, અને ખાલી ભગવાન, બંને વિશે આપણે જાણીએ છીએ, કઈ રીતે એ લોકો સંબંધ છે એમનો શું છે એ આપણે જાણી લઈએ તો એને જ્ઞાન કહે છે. તો ચેતનાના વિવિધ તબક્કા શું છે, તો આપણી ચેતના છે એના અલગ અલગ તબક્કા છે, બરાબર. તો આપણે જોઈએ, અત્યારે ક્વેશ્ચન નથી લેતું, આગળ જોઈશું. તો આ અત્યારે તમને આ પિક્ચરમાં શું જોવાય છે? ખુલ્લું ખેતર છે, ખેતર છે, ઓકે. માણસ પછી ઉભેલો છે, માણસ ઉભેલો છે, ખેતર છે, ખેતરમાં એક માણસ ઉભો છે, ઘાસ બાંધેલું છે, ફેન્સિંગ છે, હા, પછી લગભગ બળદ કે ગાય કે ભેંસ કઈ ચારે છે, ચારો ચારે છે. હા, ઓકે. તો આ જે છે આ ક્ષેત્ર છે, બરાબર. અને એના અંદર આ જે ઉભો છે એ શું છે, આ ખેતરને જાણવા વાળો છે, એના અંદર કામ કરે છે, બરાબર. આ ક્ષેત્રના અંદર શું કરે છે, કામ કરવા માટે આવે છે. એટલે આ ક્ષેત્રનો જાણકાર કોણ છે, આ વ્યક્તિ. તો આ શું છે, ક્ષેત્ર છે કે જ્યાં એને એનું કામ કરવાનું છે, બરાબર, કર્મ કરવાના છે ક્ષેત્રમાં.
અને એના અંદર જે રહેલો છે જે આત્મા, એને શું કહેવાય, એક ક્ષેત્રજ્ઞ, કે આ એક ખેતર વિશે જાણે છે, બરાબર, કે ક્યાં શું છે, ક્યાં શું મૂકેલું છે, કેવી રીતે મારે આ કરવાનું છે, બધી જ વસ્તુનું જ્ઞાન કોને છે? આત્માને છે. તો આ ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ થયું. તો વિભિન્ન ઋષિઓએ વિભિન્ન વૈદિક ગ્રંથોમાં કાર્યના ક્ષેત્ર તથા તે કાર્યોના જ્ઞાતાના જ્ઞાનનું વર્ણન કર્યું છે. તે ખાસ કરીને વેદાંત સૂત્રમાં કાર્યકારણના સર્વ ઉદ્દેશ સહિત પ્રસ્તુત કરવામાં આવ્યું છે. તો આ બધી વસ્તુ કેવી છે કે અત્યારે આપણને ભગવદ્ ગીતામાં આનું ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ વિશેનું નોલેજ જે છે આપણને ઉપર મતલબ જેટલી આપણને જરૂર છે અત્યારે એટલું મળે છે, પણ હજી આનું ડિટેલ સ્ટડી જો કોઈએ કરવું હોય તો આપણને શેમાં મળી જશે? વેદાંત સૂત્રના અંદર મળી જશે. ડિટેલ સ્ટડી છે આનું ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ વિશે. તો આપણે જો કોઈને ઈચ્છા હોય ડિટેલ સ્ટડી કરવાની તો આપણે એમાં જઈ શકીએ છીએ. તો આપણા ચેતના જે છે, બરાબર, તો એના ટોટલ આટલા તબક્કા છે, 5 તબક્કા. તો પહેલું છે અન્નમય ચેતના, પ્રાણમય ચેતના, જ્ઞાનમય, વિજ્ઞાનમય અને આનંદમય. તો અન્નમય ચેતના, અન્નમય ચેતના કોને કહેવાય? કે જે લોકોનું મન, જેમની ચેતના ખાલી શું કહેવાય, ખોરાકમાં રહેલી છે, બરાબર. જેમ કે આપણે કહીએ કે કોઈ બી વ્યક્તિ હોય ને તો ગમે ત્યારે મતલબ ખાવું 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 કંઈ પણ હોય, ના ભાઈ મને ખાવા બહુ પહેલા જોઈએ, બધું જ કામ એક બાજુ પડતા મૂકી દે. અને એવું નહીં હોય કે એનું પેટ ભરેલું હોય, ના ભરેલું હોય, કઈ નહીં, પણ ભરેલું હોય ને તો પણ વધારાનું બીજું ક્યાંથી લઈ લઉં, એને એવી એની ઈચ્છા હોય. તો શું છે? અન્નમય ચેતના છે એની. જેમ કે ઘણા બધા લોકો આપણી આજુબાજુ હોય છે, જે હું એક મારી જ વાત કરું, અમારા અહીંયા ગાડી મંદિરમાં છે એક ફેમિલી છે એવું, અને ત્યાં ગાડી એક દાદીમાં છે. તો એમને છે ને ગમે ત્યારે મતલબ આપણે પ્રસાદ આપીએ ને તો એ પાછા 10 વાર આવે આપણી પાસે લેવા, હજી પ્રસાદ આપો, હજી પ્રસાદ આપો. અને એક વાર એક બાજુ તો એમના હાથમાં હોય, બીજું એમને ક્યાંક એમને બાજુમાં મૂક્યું હોય પાછું, અને પાછા આપણી પાસે એટલી વાર માંગતા હોય. તો શું છે? અન્નમય ચેતના એમની, હે ને, કે ખાવામાં જ, એમનો જીવ ખાવામાં જ હોય. પછી છે પ્રાણમય ચેતના, બરાબર, કે શું થઈ ગયું કે ચલો ખાવા વિશે તો એમને થઈ ગયું, પણ હવે એનાથી એક સ્ટેપ ઉપર વધી ગયા કે ચલો સારા કપડાં પહેરીએ, સારું આપણે શું કહે જીવન સારું જીવીએ ઇન ધ સેન્સ કે સારું ઘર હોવું જોઈએ, હે ને, સારી રીતે એટિકેટ્સમાં આપણે જીવીએ. તો એ શું થયું? પ્રાણમય ચેતના. એની આગળ શું થયું કે જ્ઞાનમય ચેતના. તો જ્ઞાનમય ચેતનામાં શું કરે છે વ્યક્તિ? કે એને એ જાણવાની ઈચ્છા ધરાવે છે કે હું કોણ છું, હું ક્યાંથી આવ્યો છું, બરાબર. એને આત્મા વિશે જાણવાની ઈચ્છા થાય છે. તો એ શું છે? જ્ઞાનમય ચેતના છે. એને જાણવામાં આગળ વધે છે. પછી શું છે? વિજ્ઞાનમય ચેતના, કે આ બધું ક્યાંથી આવે છે, હે ને, કે આ જે મારી આત્મા છે એનો સ્ત્રોત ક્યાં છે, એ ક્યાંથી આવે છે, એના પહેલા હું શું હતો, બરાબર. આત્મા છે મતલબ એક્ઝિસ્ટ કરે છે, એ વાત બરાબર છે, એને અહીંયા ખબર પડી ગઈ, પણ હવે એનાથી પણ ઉપર સુપિરિયર કોણ છે એ જાણવા માટે જાય છે. અને આનંદમય, જ્યારે આ બંને વસ્તુ જાણી જાય છે, આત્મા વિશે અને વિજ્ઞાનમય કે ભગવાન વિશે, બરાબર, તો આ બંને વિશે જ્યારે જાણી જાય છે ત્યારે એ વ્યક્તિ શેમાં હોય છે? આનંદમય હોય છે, કે એને બધી ખબર, એને કોઈ આજુબાજુના વસ્તુઓથી કોઈ એટલો ફરક પડતો નથી, અને એ રીતે પોતાનું જીવન નિર્વાહ કરે છે. તો હવે 13.6 અને 7 શું કહે છે કે 5 મહાભૂતો, મિથ્યા, અહંકાર, બુદ્ધિ, અવ્યક્ત, 10 ઇન્દ્રિયો તથા મન, 5 ઇન્દ્રિય વિષયો, અને અંદર ટોટલ 24 તત્વો છે આપણા. 24 તત્વોના અંદર 5 મહાભૂત, 3 સૂક્ષ્મ શરીર, બરાબર, પછી આપણી 5 જ્ઞાનેન્દ્રિયો અને 5 વિષય જે આપણી કર્મેન્દ્રિયો છે એ, અને 1 મન, બરાબર. આટલી વસ્તુઓ સાથે થઈ અને શું 24 તત્વો બને છે. અને આ 24 તત્વોના વિકાર જે છે એને શું કહેવાય છે? એને ક્ષેત્ર કહેવાય છે. એનાથી શું બને છે? શરીર બને છે. તો 5 મહાભૂતો, મિથ્યા, અહંકાર, બુદ્ધિ, અવ્યક્ત, 10 ઇન્દ્રિયો તથા મન, એવી રીતે 5 ઇન્દ્રિય વિષયો, ઈચ્છા, દ્વેષ, સુખ, દુઃખ, સંઘાત, ચેતના અને ધૈર્ય, આ સર્વને સંક્ષેપમાં કાર્યોના ક્ષેત્ર તથા તેમની આંતરક્રિયાઓ એટલે કે વિકાર કહેવામાં આવે છે. તો અહીંયા ગાડી આપણે જોઈએ તો 5 સેન્સીસ છે, બરાબર. આ 5 સેન્સીસ છે. આગળ પણ આપણે આનું એક ડિટેલમાં એકવાર લીધું હતું. અને આ છે એને ચલાવવા વાળું આપણું માઇન્ડ છે, એટલે કે આપણું જે સૂક્ષ્મ શરીર છે, બરાબર, ઇન્ટેલિજન્ટ. તો આ જે છે આ 5 ઇન્દ્રિયોને, આ ઘોડાને ચલાવે છે, ને. તો આ 5 ઇન્દ્રિયો જ્યાં જાય છે, જો એના કંટ્રોલમાં ના હોય તો એ શું કરે છે? ત્યાં ને ત્યાં જ જાય છે ઇન્દ્રિય ભોગ કરવા માટે. તો પછી આપણો જે આ પાછળ બેઠેલો છે આત્મા, એ બિચારો આમ તેમ ડગે છે, કારણ કે આ વ્યક્તિને જે આપણી બુદ્ધિ જે છે, હે ને, એ કેવી છે? આધ્યાત્મિક નથી, એ ભૌતિક છે. એટલા માટે એને શું થાય છે? એને આત્મા વિશેનું જ્ઞાન નથી. જો એને આત્મા વિશેનું જ્ઞાન નથી તો એ શું માનશે? કે જે છે એ બધું શરીર જ છે. જેમ કે ઘણા બધા લોકો આપણી આજુબાજુ હોય છે ને,
કે અત્યારે જીવન છે, આ જ જીવનમાં જીવવાનું છે, એના પછી બીજું કઈ છે નથી. જન્મ અને મૃત્યુ જેવું કશું હોતું નથી. જેટલું કઈ પણ જીવવું છે, જે કઈ પણ કરવું છે, બધું આ જ જીવનમાં કરવાનું છે. અને ભગવાન તો કેવી રીતે, મતલબ ભગવાન જેવું કઈ હોતું નથી, પણ આપણો મેઇન અલ્ટિમેટ ગોલ શું છે? સુખી રહેવું હોય, ખુશ રહેવું હોય તો કે કોઈકનું સારું કરો, કોઈકનું ખરાબ કરવાનું નહીં, પુણ્યના કામ કરો. એ લોકો આવું કહેતા હોય છે, પણ એ લોકો ભગવાનમાં માનતા હોતા નથી. એટલા માટે જ એ લોકોનું માઇન્ડ જે છે, એ જે એમનું જે મન જે છે એમના કંટ્રોલમાં રહેતું નથી, અને હંમેશા શું કરે છે? ઇન્દ્રિય ભોગ કરવા માટે આગળ વધે છે. માટે જે ઘોડાઓ છે એમની ઈચ્છાથી આગળ જાય છે ઇન્દ્રિયો, અને પછી આપણી જે બુદ્ધિ જે છે એને એના કામ પર લગાડે છે કે ના, મારે ઇન્દ્રિય ભોગ કરવો છે, તો એ બુદ્ધિ એને એના કામ પર લગાડે છે. કઈ રીતે મારે ઇન્દ્રિય ભોગ કરવો છે એ બધું જ પ્લાનિંગ કોણ કરે છે? બુદ્ધિ કરે છે. અને આત્મા બિચારો અહીંયા ગાડી કેવી રીતે દુઃખી થાય છે. પરંતુ જ્યારે આપણે આત્માનું જ્ઞાન બુદ્ધિને જ્યારે આપીએ છીએ, ત્યારે બુદ્ધિ કેવી થઈ જાય છે? આધ્યાત્મિક થઈ જાય છે. અને જ્યારે બુદ્ધિ આધ્યાત્મિક થશે ત્યારે એને કમાન્ડ આપશે, બરાબર, ઇન્દ્રિયોને, અને પછી ઇન્દ્રિય ભોગમાં આગળ જશે નહીં કે ના, મારે એવું નથી, મારે ખાલી પુણ્ય કર્મ નથી કરવાના, ભગવાન જેવું છે, મારે હજી આગળ ભગવત પ્રાપ્તિ કરવાની છે, ભગવત ધામમાં જવાનું છે, તો મારે આ બધી વસ્તુ જે આચાર્યોએ કીધી છે નથી કરવા જેવી, એ મારે નથી કરવાની. અને આપણે જે નિયમો જે છે એ ફોલો કરે છે. તો જ્યારે આપણી બુદ્ધિ જે આધ્યાત્મિક બનશે ત્યારે આપણે જો એ ક્યારે બનશે? જ્યારે આપણને આત્મા વિશેનું જ્ઞાન હશે, અને આત્માને જાણનારા, બરાબર, આત્મા શરીર છે, શરીરને જાણનારો આત્મા, અને આત્મા અને પરમાત્મા એ બંને વિશેનું જ્ઞાન હશે ત્યારે એવું થશે. બાકી જો એ ત્યાં નથી ત્યારે ભૌતિક એટલે કે ખાલી એને શરીર વિશેનું જ જ્ઞાન છે, બરાબર, કે મારે મોઢાથી સારું ખાવાનું છે, સારું જોવાનું છે, અને જે કઈ પણ છે શરીર શરીર માટે, બરાબર, ત્યાં સુધી એવું જ કરશે જ્યાં સુધી આત્માની એને જ્ઞાન નહીં હોય ત્યાં સુધી. તો અહીંયા ગાડી એક પિક્ચર જોવાય છે તમને, એમાં શું જોવાય છે? ચાલો બોલ. પોપટ. હા, સરસ, પોપટ છે. પછી પિંજરામાં પોપટ છે. પિંજરામાં પાંજરામાં પોપટ છે. પોપટ છે. ઓકે. તો એક આ દાદીમાં છે, એક દિવસ ફરતા ફરતા કઈક સારી એવી જગ્યાએ ગયા છે, ખૂબ ધનવાન છે, રૂપિયા વાળા છે, અને શું કહેવાય, પોતાને મતલબ ખુશ રહેવું એમને બહુ ગમે છે. તો એકવાર ફરવા ક્યાંક જાય છે, અને ત્યાં આગળ છે ને એક સુંદર મજાનો પોપટ જોવે છે. અને પોપટ જોવે છે ને ત્યારે પોપટ એટલો હોશિયાર હોય છે, બહુ મસ્ત હોય છે, બહુ જ ઇન્ટેલિજન્ટ હોય છે. ત્યારે જે કઈ પણ બોલાવે ને ત્યારે આ દાદીમાં એનું નામ પૂછે, કશું પણ વાતો કરે એની સાથે, તો આ દાદીમાને ખૂબ ગમે. તો એ શું કરે છે? એને લઈ આવે છે ઘરે. હા ને, તો ઘરે લઈ આવે છે ને ત્યારે ઘરના અંદર એટલી બધી અઢળક સંપત્તિ છે, મહેલમાં રહે છે. અને પછી શું કરે છે કે આ પોપટ એને ઘરના બીજા બધા વ્યક્તિઓ કરતા, મતલબ કે એને બહુ વાલો હોય છે. તો શું કરે છે કે હું આ પોપટને કઈ રીતે સારામાં સારી સુવિધા આપું? તો શું કરે છે એના માટે કે એટલા બધા રૂપિયા હોય છે તો એનું સોનાનું પિંજરું બનાવે છે, બરાબર, સોનાનું પિંજરું બનાવે છે. પછી એ સોનાના પિંજરાને કે મારા પોપટને થોડીક પણ તકલીફ, મતલબ થોડુંક પણ ગંદકીમાં ના રહેવું જોઈએ, એમ કરીને રોજ એ પિંજરાની સફાઈ કરે છે. પછી આજુબાજુ શું કરે છે? મ્યુઝિક લગાવી દે છે, બધા આજુબાજુ ગાર્ડ મૂકી દે છે કે એનું તમે ધ્યાન રાખજો કે આ પોપટને કોઈ હેરાન ના કરે, એવું બધું કરે છે. પરંતુ એક દિવસ કેવું, આ થોડાક દિવસ ચાલે છે, રોજ એને બોલાવે છે, મીઠું મીઠું એની સાથે વાતો કરે છે, અને એક દિવસ, થોડા દિવસ આવું ચાલે છે, અને પછી પોપટનું મૃત્યુ થઈ જાય છે. ચાલો, હવે પોપટનું મૃત્યુ કેમ થયું? ખોરાક ન મળવાને કારણે. ખોરાક નથી મળ્યો. ખાવાનું ભૂલી ગયા, ખાવાનું આપવાનું. હા, બરાબર. તો અહીંયા ગાડી દાદીમાએ શું કર્યું? પિંજરાને શણગાર્યું, સવાર્યું, સોનાનું પિંજરું બનાવ્યું, એની આજુબાજુ ગાર્ડ મૂકી દીધા કે તમે આનું ધ્યાન રાખજો, એને બધું જ કર્યું. પરંતુ આ પોપટને ખાવાનું આપવાનું ભૂલી ગયા. એમને ઇમ્પોર્ટન્ટ જ ના લાગ્યું કે મારે આ પોપટ માટે, જે એ મારા માટે, જેના માટે મને ગમે છે, પણ એને ખોરાકની જરૂર છે, બરાબર. તો અત્યારે આપણે આમાંથી શું જોઈએ કે આપણે જે છે, આપણું શરીર શું છે? પિંજરું છે. આપણે શું કરીએ છીએ? શરીરને પ્રોટેક્ટ કરીએ છીએ, શરીર માટે આપણે બધું જ કરીએ છીએ. શરીરને આપણને જે ગમે છે ને, જે ખાવાની ઈચ્છા થઈ છે આપણે ખાઈએ છીએ, જે કરવાની ઈચ્છા થઈ છે આપણે એ કરી દઈએ છીએ, બરાબર. તો આપણે બધો જ ખર્ચો છે ને, આપણે કેટલા બધા માતાજીઓ હશે એના અંદરથી કેટલા બધા આપણે પાર્લરમાં ખર્ચા કરતા હોઈશું, હે ને, અને કેટલા બધા મતલબ સારા સારા કપડા પહેરવાના, બ્રાન્ડેડ વસ્તુઓ આપણને જોઈએ છે, અને તો એ બધી જ વસ્તુ જેટલા પણ આપણે ખર્ચા કરીએ છીએ, બધા શેના પર કરીએ છીએ? આપણા શરીર ઉપર કરીએ છીએ. પરંતુ એના અંદર રહેલો જે આત્મા છે એના માટે તો આપણે કશું કરતા જ નથી. સવારે
ઉઠીને રાત્રે ઊંઘીએ છીએ ત્યાં સુધીમાં આપણે કામ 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 કરીએ છીએ કે ક્યાંથી વધારે રૂપિયા ભેગા કરી દઉં, ક્યાંથી સારામાં સારું જીવન હું જીવવાનું ચાલુ કરી દઉં. એ બધું શેના માટે? શરીર માટે કરીએ છીએ. પરંતુ જે આત્મા છે એ આત્મા માટે આપણે કરતા જ નથી. અને આત્માનો ખોરાક શું છે? બોલો. હરે આત્માનો ખોરાક કૃષ્ણ હરે આધ્યાત્મિક કૃષ્ણ જ્ઞાન. કૃષ્ણ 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 હરે કૃષ્ણ હરે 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 રામ રામ હરે રામ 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 હરે હરે. આધ્યાત્મિક જ્ઞાન. આધ્યાત્મિક જ્ઞાન. બરાબર. આત્માનું શું છે? એનું જે ખોરાક છે એ ભગવાનનું જ્ઞાન છે. એને ખાલી એ કારણ કે ભગવાનને ઓળખે છે, હે ને? કૃષ્ણ નિત્ય દાસ, તો એને ભગવાનનો દાસ છે હંમેશા. એનું કામ જ એ છે. તો એનો સ્વભાવ જ એ છે કે ભગવાનનો દાસ છે. પરંતુ આપણે એને એ જ વસ્તુ જ્યારે નથી આપતા ત્યારે શું થાય છે? આપણા અંદરનો જીવ જે છે મુરઝાઈ જાય છે, એ મરી જાય છે. અને પછી આપણું જે અંદરનું જે આપણું જે સોફ્ટવેર જે છે, જે સૂક્ષ્મ શરીર, એ શું કરે છે? આ શરીર તો એ ઇન્દ્રિયો પાછળ ભાગેલું છે, કારણ કે એને આત્માની ખબર નથી. એટલે જે કાંઈ પણ કર્મ કરે છે એ બધા આપણા મન, બુદ્ધિ, અહંકાર જે છે એ સોફ્ટવેર ના અંદર ડાઉનલોડ થઈ જાય છે. આત્મા વિશે તો ખબર જ નથી. એટલે એ ડાઉનલોડ કરેલું વસ્તુ જ્યારે યમરાજ આત્માની સાથે એની સાથે લઈ જાય છે સૂક્ષ્મ શરીરને, એટલે બધું ખોલે છે એના અંદર. ઓહો, ફાઇલો ખુલે છે એના અંદર. તો એ ફાઇલોના અંદર તો એવું જ લખ્યું છે કે આને તો જે કાંઈ પણ કર્યું છે એ બધું આના માટે કર્યું છે, આત્મા માટે તો કર્યું જ નથી. એટલે એ જ આત્માને ફરીથી બીજા શરીરમાં મોકલે છે. અને શેના આધારે મોકલે છે? જેના સોફ્ટવેરમાં જે કાંઈ પણ કામ કરેલા છે એના આધારે મોકલે છે. તો અહીંયા એ જ ઇમ્પોર્ટન્ટ ટેક છે કે આપણે આપણા શરીરનું ધ્યાન રાખવા કરતા આપણે આપણી આત્માનું ધ્યાન વધુ રાખવું ખૂબ જરૂરી છે. એટલે આત્માનો ખોરાક જે છે અધ્યાત્મ, ભગવાનનું જ્ઞાન, એ આપણે એને આપવું જોઈએ. તો આત્મા માટેનો ખોરાક હરે કૃષ્ણ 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 હરે હરે, હરે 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 રામ હરે હરે રામ રામ હરે રામ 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 હરે રામ હરે. રામ હરે. તો આ ભગવાન 8 થી 12 ના અંદર કે છે, શું કે છે? કે જે ભક્ત હોય છે, હે ને, ભક્ત ના અંદર ગુણ કે છે ભગવાન કે કેવો હોય છે ભક્ત? તો વિનમ્ર હોય છે, દંભ વિહીન હોય છે, ખોટો દંભ નથી કરતો. પછી અહિંસા. અહિંસા એટલે કે અત્યારે આપણે કેવી રીતે અહિંસા, આપણે 4 નિયમોના અંદર, જે આપણા જે ઇસ્કોનના જે વૈષ્ણવોના 4 નિયમો છે, એ 4 નિયમોના અંદર આપણે અહિંસા માટેનો પણ એક નિયમ છે. શું છે? આપણે મીઠ નથી ખાતા, હે ને? તો એ મીઠ નથી ખાતા એનો મતલબ કે આપણે અહિંસા કરીએ. અહિંસા માટે કરીએ છીએ કે આપણે હિંસા નથી કરતા, કોઈ પણ પ્રાણીઓને મારીને આપણે ખાતા નથી. અહિંસા છે. સહિષ્ણુતા, સહનશીલતા છે, સરળતા છે, ખૂબ સરળ છે ભક્ત એમના. સદગુરુનો આશ્રય, ખૂબ ઇમ્પોર્ટન્ટ, ખૂબ ઇમ્પોર્ટન્ટ. આપણે જ્યાં સુધી શરણાગતિ નથી લેતા ત્યાં સુધી આ ઉપરના જેટલા પણ લક્ષણો છે ને એ આપણામાં આવતા જ નથી. આપણે ભક્તિમાં આગળ જ નથી વધી શકતા. બરાબર. માટે જે સદગુરુનો આશ્રય જે છે એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, એ લેવો જોઈએ. તો ને તો જ આપણે ભક્તિમાં આગળ વધી શકીશું. પવિત્રતા, દિવસમાં 2 થી 3 વાર આપણે એટલીસ્ટ સ્નાન કરવું જોઈએ. એટલી પવિત્રતા આપણે જાળવવી જોઈએ. સ્થિરતા, આત્મસંયમ, ઇન્દ્રિય તૃપ્તિના વિષયનો ત્યાગ અને આત્મસંયમ. ઘણી બધી વાર આપણને થતું હોય કે ચલો આપણે હજી પણ આપણે એવા છે, આગળ કેટલા બધા આપણે જન્મોના અંદર આપણું જે અંદરનું સોફ્ટવેર છે સૂક્ષ્મ શરીરમાં કેટલા બધા એવા કામ કરીને આવ્યું હશે, તો અત્યારે પણ જ્યારે એના સંપર્કમાં આપણે આવીએ છીએ ત્યારે કે ચલ ને આ આપણે ખાઈ લઈએ. આગળ આપણે ક્યારેક કંઈક વસ્તુ ખાધેલી હશે ને, કંઈક લસણની ચટણી ખાધેલી હશે ને, અત્યારે પણ જો એની સામે આપણને ક્યાંક ઢોકળાની સાથે લસણની ચટણી આપણને મળી જાય તો આપણને ઈચ્છા થઈ જાય કે ના, હું આની સાથે હું લસણની ચટણી ખાઈ લઉં. પરંતુ એ વખતે જો ભક્ત હશે, શું કરશે? આત્મસંયમ, હે ને, એ સંયમ રાખશે. ઇન્દ્રિય તૃપ્તિના વિષયનો ત્યાગ કરશે કે ના ના, આ મારા માટે નથી, આ મારે નથી કરવાનું. મિથ્યા અહંકારનો અભાવ. બરાબર. કે હું જ કરું છું, હું સવારે વહેલા 4 વાગે ઉઠું છું, હું આટલી ભક્તિ કરું છું, હું આમ કરું છું, હું તેમ કરું છું. બરાબર. એ શું છે? મિથ્યા અહંકાર છે. તો એ ભક્તના અંદર ક્યારે એવો મિથ્યા અહંકાર નથી હોતો. જન્મ, મૃત્યુ, જરા વ્યાધિના અનિષ્ટની અનુભૂતિ, વૈરાગ્ય, બાળકો, પત્ની, ઘર તથા અન્ય વસ્તુઓની મમતામાંથી મુક્તિ, આસક્તિ નથી. બરાબર. વૈરાગ્ય આવે છે. બધી જ વસ્તુ અત્યારે આપણે જે કાંઈ પણ કરીએ છીએ કે આ મારા રૂપિયા છે, મારી વસ્તુઓ છે, મારું છે, એ બધાથી શું છે? વૈરાગ્ય આવે છે. ભગવાન પ્રત્યે એની આસક્તિ થાય છે, ભગવાન પ્રત્યેનો પ્રેમ વધે છે. અને જે ઘરમાં ફેમિલી છે એ પ્રત્યે શું થાય છે? એને પ્રેમ થાય છે, આસક્તિથી દૂર થઈ જાય છે. બરાબર. કે આને આવું કંઈક થશે તો, આને આવું થશે તો, કે મારા વગર આનું શું થશે? બરાબર. તો જે આસક્તિ છે, આસક્તિથી દૂર થશે અને પ્રેમ વધશે. એનો અનુકૂળ તથા પ્રતિકૂળ ઘટનાઓ પ્રતિ સમભાવ. કોઈ પણ પ્રોબ્લેમ હોય, ગઈકાલે આપણે ચિત્રકેતુ મહારાજની પણ વાત કરી હતી ને, તો કેવું હતું? ભલે ગમે તેવી પરિસ્થિતિ હતી પણ એ ક્યારે પ્રતિકૂળ, હા ને, ક્યારે એમાંથી ડગમગ્યા નતા. મારા પ્રત્યે નિરંતર અનન્ય ભક્તિભાવ.
મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. આટલી બધી જ વસ્તુ આ બંને એકબીજા સાથે કનેક્ટેડ છે. જો આપણે ભગવાનની ભક્તિ કરીએ તો ને તો જ આપણાના અંદર આ બધા લક્ષણો છે ડેવલપ થાય, અને આ લક્ષણો ડેવલપ થાય એટલે શું છે કે આ ભગવાનની નિરંતર ભક્તિ ભાવ આ બધું આવે તો આપણે ભક્તિ કરી શકીએ, અને ભક્તિ હોય તો આપણને આ બધું આવી શકે. બરાબર. તો એકાંતવાસની ઈચ્છા, સામાન્ય જન સમૂહથી અલિપ્ત થવું, એટલે અહીંયા ગાડી એવું ના સમજવું જોઈએ કે આપણે એને સંન્યાસી કે એને સંન્યાસ લેવો છે, અને આ ખોટું જે ઇન્ટરપ્રિટેશન છે એ આપણને ના થવું જોઈએ. એકાંતવાસની ઈચ્છા મતલબ કે વગર કામની જે લપ આપણે કરતા હતા ને, ઓટલા પરિષદ હોય કે પછી વોટ્સઅપ ના અંદર હોય કે ગમે તે રીતે, તો ત્યાં આગળ આપણે વગર કામનું બધા સાથે બોલીને કેટલું બધું એનર્જી વેસ્ટ કરતા હતા. તો એનાથી શું છે, એને એકાંતવાસની ઈચ્છા કે એવા બધા વ્યક્તિઓ છે એને દૂર થવું છે, પરંતુ એના જ સામે એને ભક્તો સાથે રહેવું ખૂબ ગમે છે. અને જે પણ ડિવોટી છે એના સમૂહમાં અંદર રહેવાનું બહુ ગમે છે. સામાન્ય જન સમૂહથી અલિપ્ત હોવું, અને સામાન્ય સાક્ષાત્કારના મહત્વનો સ્વીકાર અને પરમ બ્રહ્મની તાત્વિક શોધ. બરાબર. આત્મ સાક્ષાત્કારના મહત્વનો સ્વીકાર કે હવે મારે મેઇન ગોલ મારો શું છે, આત્મ સાક્ષાત્કાર કરવાનો છે. તો આત્મ સાક્ષાત્કાર વિશેનું મહત્વ એને ખબર છે, તો એનો સ્વીકાર કરે છે કે ના, મારે આના આગળ વધવું છે, બીજું કઈ જ નથી આજુબાજુ. અને પરમ બ્રહ્મની તાત્વિક શોધ, ભગવાનની શોધમાં આગળ વધે છે. આ બધાને હું જ્ઞાન તરીકે ઘોષિત કરું છું, અને આ સિવાય જે કઈ છે તે અજ્ઞાન છે. બરાબર. આ બધી જ વસ્તુ આપણને ક્યારે ખબર પડશે, જ્યારે આપણે ક્ષેત્રને સમજીશું, ક્ષેત્રજ્ઞને સમજીશું. ક્ષેત્ર એટલે કે આપણા શરીરને, અને શરીરને જાણવા વાળા ક્ષેત્રજ્ઞ એટલે કે આત્મા અને પરમાત્માને સમજીશું, ત્યારે જ એને શું કહેવાશે, જ્ઞાન કહેવાશે. અને જે આ જ્ઞાન આવશે ત્યારે આ બધી જ વસ્તુ આપણાના અંદર ડેવલપ થશે, અને એને જ શું કહેવાય છે, ભગવાન અહીંયા આગળ એને જ્ઞાન કહે છે. અને આના સિવાયનું જે પણ છે તે શું છે, અજ્ઞાન છે. ખૂબ મોટા ડોક્ટર બની ગયા છે, પરંતુ એને એ જ નથી ખબર કે મારે આવું કંઈક કરવું જોઈએ, કે ભગવાનમાં માનતા નથી. બહુ મોટા સાયન્ટિસ્ટ છે, ખૂબ ઘણા જ બધા ચોપડા વાંચી લીધા છે, ખૂબ આગળ છે, પરંતુ એને એ માનવા જ તૈયાર નથી કે ભગવાન જેવું છે, કે પછી નેક્સ્ટ આપણા બર્થ જેવું કઈ છે, આત્મા જેવું કઈ છે, એ માનવા જ તૈયાર નથી. તો એ શું છે, અજ્ઞાન છે. હે ને? તો એ આપણે જાણવું જોઈએ, એવું ભગવાન કે છે. હવે હું જ્ઞેય વિશે કહીશ, જે જાણીને તું બ્રહ્મનું નિત્ય આસ્વાદન કરી શકીશ. આ બ્રહ્મ અથવા આત્મા અનાદિ છે તથા મારે આધીન છે, તે આ ભૌતિક જગતના કાર્યકારણથી પરે છે. બરાબર. જ્ઞેય એટલે શું છે કે આ જે જ્ઞાન અત્યારે ભગવાને આપણને કીધું એ શું છે, જ્ઞાન છે. અને જ્ઞાનનો અંતિમ ધ્યેય શું છે, એનો ગોલ શું છે, અલ્ટિમેટ એમ શું છે, એને શું કહેવાય છે, આપણે જ્ઞેય, જે આપણને ભગવાન આગળ કહેશે. બરાબર. તો એને જો આપણને ખબર હોય કે ભાઈ આટલા જ્ઞાન મેળવવાનો પણ અલ્ટિમેટ ગોલ શું છે, તો આપણે શું કરી શકીએ કે બ્રહ્મ અથવા આત્મા અનાદિ છે. તો આ બ્રહ્મ જે છે, હે ને, એટલે કે ભગવાન બ્રહ્મ જે છે, અને આત્મા જે કેવા છે, અનાદિ છે. એ લોકોનું ક્યારેય જન્મનું ક્યારે થયું ને ડેટ આપણને હજી કઈ ખબર નથી પડતી. અને કેવા છે, બંને ભગવાનને આધીન છે. બરાબર. બ્રહ્મ અને આત્મા એ બંને કેવા છે, ભગવાનને આધીન છે. તે આ ભૌતિક જગતના કાર્યકારણથી પરે છે. આપણે આ ભૌતિક જગતમાં અત્યારે આપણે જોઈએ તો આત્માની આપણે વાત કરીએ તો આત્મા બી કેવી છે, ભૌતિક. એ શરીરના અંદર છે, પરંતુ એના અંદર ગ્રસ્ત થયેલી છે, પરંતુ એ કેવી છે, અલગ છે. બરાબર. આ ભૌતિક જગતથી અલગ છે. તો પરમાત્મા સર્વ ઇન્દ્રિયોના આદિ સ્ત્રોત છે, છતાં તેઓ ઇન્દ્રિય રહિત છે. તેઓ સર્વ જીવોના પાલન કરનારા હોવા છતાં અનાશક્ત છે. તેઓ પ્રકૃતિના ગુણોથી પર છે, પરંતુ તે સાથે ભૌતિક પ્રકૃતિના સર્વ ગુણોના સ્વામી છે. આપણે કેવી રીતે કહી શકીએ કે ભગવાન જે છે, શું છે, આપણે જે કંઈ પણ આપણી ઇન્દ્રિયો છે, એ ઇન્દ્રિયોના સ્તોત્ર કોણ છે, ભગવાન છે. આપણે પેલા દિવસે જોયું હતું ને, ભૌતિક પ્રકૃતિના 3 ગુણો પણ છે. બરાબર. એના ઉપર કોણ આવે છે, ભગવાન આવે છે. જે સર્જન કરવા વાળા કોણ છે, ભગવાન છે. એ ઇન્દ્રિયોના આદિ સ્ત્રોત છે, અને તેઓ કેવા છે, ઇન્દ્રિય રહિત છે. આપણી જેવી જેટલી પણ ઇન્દ્રિયો છે, ભગવાન પાસે એવી કોઈ ઇન્દ્રિયો, એમને એની કોઈ જરૂર નથી. બરાબર. આપણે બચ્ચા પેદા કરવા માટે આપણે લગ્ન કરવા પડે, આપણે સ્ત્રી અને પુરુષની જરૂર પડે. ભગવાનને એવી કોઈ જરૂર પડતી નથી. એમના ખાલી શું કહેવાય, નાભી કમળમાંથી બ્રહ્માજી પ્રકટ થાય છે ને, બરાબર. એના માટે એમને લક્ષ્મીજીની કોઈ જરૂર નથી પડતી. ઇન્દ્રિયો ભગવાનને આપણે જયારે ભોગ આપણે અર્પણ કરીએ છીએ, ત્યારે ભગવાનને એવું જરૂરી નથી કે આપણે મોઢાથી એમને ખવાડીએ. અને ઘણા બધા લોકોને જોયા છે કે જે લોકો ભગવાનને ભોગ ધરાવે ત્યારે હાથમાં લઈને ભગવાનના મોઢા આગળ આમ કરીને લઈ જાય છે. ભગવાનને એની જરૂર નથી. ભગવાન આંખોથી ખાઈ શકે છે, આંખોથી એ ભોગ ગ્રહણ કરી શકે છે, હાથથી, એમના ગમે ત્યાંથી. બરાબર. નાકથી, કાનથી. દિવ્ય છે. ભગવાનનું સ્વરૂપ કેવું છે, દિવ્ય છે. અને કેવું છે, ઇન્દ્રિય રહિત છે. જ્યારે આપણે કેવા છે, ઇન્દ્રિયોથી ગ્રસ્ત છે. આપણી અંદર ઇન્દ્રિયો છે, ભગવાન ઇન્દ્રિયોથી રહિત છે. તેઓ સર્વ જીવોના પાલન કરનાર હોવા છતાં અનાસક્ત છે.
બરાબર. એમને આપણને કેવું છે કે આપણે કોઈક વ્યક્તિઓની આપણે જનરલી કેવું હોય કે ફેમિલી હોય તો ફેમિલીના જેટલા પણ આપણા કોઈ પણ બાળકો હોય કે ફેમિલી મેમ્બર હોય એનાથી આપણે શું હોય આસક્ત હોઈએ, પણ પરંતુ ભગવાન કેવા છે અનાસક્ત છે. તેઓ પ્રકૃતિના ગુણોથી પરે છે, પરંતુ તે ભૌતિક પ્રકૃતિના સર્વ ગુણોના સ્વામી છે. ભૌતિક પ્રકૃતિના ગુણોથી પરે. આપણે પેલી 3 જે માયાદેવીના આપણે જે જોયા હતા પ્રકૃતિના ગુણો, એનાથી ઉપર એ વાળું પિક્ચર બધાને યાદ આવતું હશે તો ખ્યાલ આવશે કે પ્રકૃતિના ગુણોથી અલગ છે. તો પરમ સત્ય સ્થાવર તથા જંગમ સમસ્ત જીવોની અંદર તથા બહાર સ્થિત છે. ભગવાન ક્યાં છે? બધે જ, અંદર અને બહાર બધે જ. આપણી અંદર પરમાત્મા તરીકે અને આપણી બહાર, બરાબર. જે બ્રહ્માંડનું મહાવિષ્ણુનું આપણે જયારે જોઈએ ત્યારે મહાવિષ્ણુ એમના અંદરથી જ આપણો શું કરે છે? વિસ્તાર કરે છે દરેક આખા બ્રહ્માંડનું. તો એ અંદર અને બહાર બધામાં સ્થિત છે, સ્થાવર અને જંગમ બધામાં. અને તેઓ સૂક્ષ્મ જીવ, તેઓ સૂક્ષ્મ હોવાને કારણે ભૌતિક ઇન્દ્રિયો દ્વારા જોઈ કે જાણી શકાતા નથી. આપણે ભગવાનને જોઈ ના શકીએ, હે ને, કારણ કે ખૂબ અતિ સૂક્ષ્મ છે. એટલે ભૌતિક ઇન્દ્રિયો આપણી જે અર્જુનજી છે એ પણ ભગવાનનું વિશ્વરૂપ દર્શન એમને ક્યારે કર્યું? એમને જયારે દિવ્ય દ્રષ્ટિ આપી હતી ત્યારે. એટલે ભૌતિક ઇન્દ્રિયો દ્વારા આપણે ભગવાનને જોઈ શકીએ નહીં. અતિ દૂર હોવા છતાં તેઓ સૌની નજીક પણ છે, હે ને. ભગવાન ખૂબ દૂર છે તેમ છતાં દરેકના હૃદયમાં પરમાત્મા તરીકે વાસ પણ કરે છે. તો પરમાત્માની પ્રકૃતિ કેમ વિરોધાભાસી છે જોઈશું આપણે. અહીંયા આગળ આપણને સરસ મજાનું પિક્ચર દેખાય છે. એક ભ્રૂણ છે, એ ભ્રૂણના અંદર આ ભગવાન પરમાત્મા તરીકે છે, બરાબર. અને એ બહાર પણ ભગવાન છે. તો આપણે જેવી રીતે માતા આપણી હોય, હે ને, તો માતા જયારે આપણે માતાના ગર્ભમાં હોઈએ ત્યારે આપણને જે કાંઈ પણ મળતું હોય આપણે શેમાંથી પ્રગટ થયા હોય? માતાના અંદરથી, બરાબર. અને માતા જ આપણે કહીએ ને કે આના અંદર તો કોના જેવો છે? એના માતા જેવો છે. તો જે કંઈ પણ ગુણ આવે છે એ પણ કોના આવે છે? એની માતાના આવે છે. તો ભગવાન એવી જ રીતે, તો આપણે ભ્રૂણના અંદર પણ એ કોના દ્વારા છે? ભગવાન પણ છે અંદર અને બહાર પણ છે ભગવાન, બરાબર. તો એવી રીતે છે. આ લેવલ 1 જો પહેલી વાર કરતા થોડુંક પેલું એ છે, પરંતુ જેમ જેમ તમે પ્રભુપાદની બુક્સ પણ વાંચીશું એમ તમે આપણે આગળ વધારે જાણી શકીશું. તો તેઓ સર્વ પ્રકાશમાન વસ્તુઓમાંના પ્રકાશના સ્ત્રોત છે. તેઓ ભૌતિક અંધકારથી પરે છે અને ગોચર છે, અગોચર છે. તેઓ જ્ઞાન છે, જ્ઞાનના વિષય છે અને જ્ઞાનના લક્ષ્ય છે. તેઓ સૌના હૃદયમાં સ્થિત છે. શું કે છે ભગવાન? તમે બધું જ જાણી લો, બરાબર. આગળ આપણે કર્મયોગ જોયું, ભક્તિ યોગ જોયું, ને અત્યારે આપણે ક્ષેત્રજ્ઞ કે આપણે કઈ રીતે શરીર વિશે આપણે અત્યારે જાણીએ છીએ. તો શરીર અને આત્મા વિશેનું જ્ઞાન, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ વિશેનું જ્ઞાન આપણને મળી જાય તો એને શું કહીએ છીએ? જ્ઞાન કહીએ છીએ. અને જ્ઞાનનો વિષય, બરાબર. આપણે કઈ પણ વસ્તુ જોવું હોય તો એના વિષય હોય, તો એ વિષય શું છે? એ પણ ભગવાન છે. અને છેલ્લે એનું ધ્યેય શું છે? એનું લક્ષ્ય શું છે? એ પણ ભગવાન પોતે છે. તેઓ સૌના હૃદયમાં સ્થિત છે. તો આ પ્રમાણે મેં કાર્યક્ષેત્ર, શરીર, જ્ઞાન તથા જ્ઞેયનું સંક્ષિપ્ત વર્ણન કર્યું છે. અને કેવળ મારા ભક્તો જ પૂર્ણપણે સમજી શકે છે. એ રીતે મારા ભાવ એટલે કે સ્વરૂપને પામે છે, હે ને. તો આ કોણ સમજી શકે? અત્યારે આપણે જે અત્યારે ક્લાસમાં જે નથી આવતા, જે લોકોને ભગવાનમાં વિશ્વાસ જ નથી, એ લોકો આ કઈ સમજી શકે નહીં. જે ભગવાનના ભક્ત હોય એ જ આને સમજી શકે છે, હે ને. કારણ કે ખૂબ ડિફિકલ્ટ છે. બાકી અહીંયા આગળ તમે સમજો કે ક્ષેત્રજ્ઞ પાછું કઈક વચ્ચે શું કહેવાય, જ્ઞેય આવે છે ને જ્ઞાન આવે છે. આ બધું શું છે? લોકો ત્યાં જ કન્ફ્યુઝ થઈ જાય. એ લોકોને કઈ ખબર જ ના પડે. એમને એના કરતા એવું લાગે કે આ ભાઈ અમારા માટે કર્મયોગ સારો છે, હે ને. એમને એવું લાગે, પરંતુ ખરેખર ભગવાનનો જે મેઇન એમ શું છે? અલ્ટિમેટ ગોલ કે આપણને બધાને ભક્ત બનાવવા માટે. તો એ કોણ સમજી શકે છે? આ બધું જે ભક્ત હોય તે જ સમજી શકે છે. આ બે પક્ષીઓનું અવલોકન કરવાને શું તફાવત છે? ચાલો જવાબ આપો. જોયું છે આ ચિત્ર ક્યારે? કોઈ પણ એનીવન? માતાજી આમાં એક વિષ્ણુ ભગવાન છે અને બીજો છે પેલો છે ભાઈ છે ને, આત્મા છે, જેને મનુષ્ય નો પક્ષી નોચે છે. હા, બીજા ભગવાન વિષ્ણુ છે જેને લેવા આવેલા જેવું દેખાય છે. ઓકે. પેલું ફળ ખાય છે ને પેલું જોવે છે. ફળ ખાય છે નીચે વાળું. પેલું ફળ ખાય છે ને પેલું જોવે છે. ઓકે. ઉપભોક્તા ને હનુમંતા. હા, દ્રષ્ટા અને હનુમંતા. હરી બોલ. થેન્ક યુ પ્રભુજી. યસ, લલિત કુમાર પ્રભુજી, કઈ એડ કરવા માંગશો આમાં? ના માતાજી, બે પક્ષી છે, એક ફળ ખાય છે, એ આત્મા છે, પરમાત્મા છે, એ જોવે છે. હરી બોલ. યસ, નીલપા માતાજી, આપણે હેન્ડ રેઝ કર્યો છે. હરે કૃષ્ણ માતાજી. એમાં એ જે બીજું પક્ષી છે ને, એમાં જે વૃદ્ધ આત્મા છે ને,
એના હાથમાં જો સોનાના ઘરેણા છે ને મતલબ કે એનામાં બહુ જ આસક્તિ છે, એ વૃદ્ધાવસ્થાની આવી છે છતાં પણ. હા, વેરી ગુડ, થેન્ક યુ માતાજી. તમારા બધાના જવાબ સાચા છે. બરાબર. આ આપણા ભગવાન છે ને એક પક્ષી તરીકે, જે અહીંયા ગાડી આપણી ઉપર પણ છે. ભગવાને કીધું ને હું અંદર બહાર બધે જ છું, હે ને? તો અહીંયા શું કરે છે? આશક્તિ એની છોડી નથી શકતો. ભગવાન એને જોવે છે. આપણે જે કાંઈ પણ કરીએ છીએ ભગવાન આપણને જોવે છે. બંને વચ્ચેનું તફાવત શું છે? તો આ ભગવાન જે છે, હે ને, અહીંયા આપણને આત્મા અને પરમાત્મા વચ્ચેનો જે તફાવત છે એ આપણને અહીંયા ગાડી બતાવ્યો છે, હે. તો ભૌતિક પ્રકૃતિ તથા જીવોને અનાદિ સમજવા અને તેમના વિકાર તથા ગુણોને પ્રકૃતિજન્ય ગણવા. તો ભૌતિક પ્રકૃતિ અથવા જીવો જે છે કેવા છે? અનાદિ છે. એ લોકોનો કોઈ જન્મ એ બધું કઈ છે નહીં, અને જીવનો ક્યારે જન્મ એનો ક્યારે થયો તો આપણને ખબર નથી. પણ ભૌતિક પ્રકૃતિ છે એ પણ કેવી છે? અનાદિ છે. તેમના વિકાર તથા ગુણોને પ્રકૃતિજન્ય, કે જે 3 ગુણો જે છે આપણા, બરાબર, સતોગુણ, રજોગુણ અને તમોગુણ, તો એ કેવા છે? પ્રકૃતિજન્ય છે. તો 84 લાખ યોનિઓ તરફ દોરી જવા માટે સંઘની ભૂમિકા શું છે? ઓકે, ચલો આપણે આગળ જોઈશું. તો પ્રકૃતિ સર્વ ભૌતિક કારણો તથા કાર્યોની હેતુ કહેવાય છે, અને જીવ આ જગતમાંના વિવિધ સુખો તથા દુઃખો ભોગવવાનું કારણ કહેવાય છે. કેવી રીતે? તો પ્રકૃતિ જે છે એ શું છે? સર્વ ભૌતિક કારણો તથા કાર્યોની હેતુ કહેવાય છે. આપણે જે કંઈ પણ કરીએ છીએ અહીંયા પિક્ચરમાં આપણને જોવાય છે, બરાબર. તો આ કઈ જે કરીએ છીએ ભૌતિક પ્રકૃતિના કારણે 3 ગુણોના આધીન રહીને આપણે જે કંઈ પણ કામ કરીએ છીએ એ બધું અહીંયા ગાડી આપણે કહે છે તો એ શું છે? કાર્યનો હેતુ છે. અને જીવ જે છે એ શું કરે છે? તો આ વિવિધ સુખો તથા દુઃખોને ભોગવવાનું કારણ કહેવાય છે. એનું કારણ શું છે? જીવ પોતે છે. કારણ કે આપણે આગળના જો અહીંયા જયારે આ મનુષ્ય હતો ત્યારે આ કેવું ખાતો હતો, પછી એની ઈચ્છા જે હતી મૃત્યુ સમયે એ વખતે, પછી એની જે ઈચ્છા હતી કે ભાઈ આની આત્મા છે આવું બધું ખાવામાં હતી, પછી એનો જીવ જે બીજી વખતે એને જયારે જન્મ મળે છે ત્યારે આના અંદર મળે છે, બરાબર. તો એનું કારણ જીવ થયો છે. તો અત્યારે આ પિક્ચરમાં આપણને શું જોવા મળે છે? ચાલો બધા બોલી શકે છે. આમાં શું જોવાય છે? ખાલી જોવો, અવલોકન કરો, ખાલી શું છે આમાં? સફેદ ને કાળો ઉંદર છે, એને ઉંદર ડાળી કાપે છે અને હાથી હલાવે છે ઝાડ, નીચે નાગ બેઠા છે, મૃત્યુ માટે મનુષ્ય જોવે છે, તો એને જીવવાની લાલસા છે. ભગવાન બાજુમાં ઉભા છે માતાજી. ઉપરથી મધ ટપકે છે, મધ ચાટે છે. યશ શરદ પ્રભુજી આપ બોલો. અરે મધ ઉપરથી પડે, મધ ચાટા કરે છે, મધ પ્રત્યે એની આસક્તિ છે. આટલું બધું. સફેદ અને કાળા ઉંદર છે એ દિવસ અને રાત છે. દિવસ અને રાત. યસ નીલપા માતાજી આપનો હેન્ડ રેઝ હતો. થેન્ક યુ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. એમાં એવું છે કે આપણું મનુષ્ય જીવન જ આવું છે. જો નીચે કાળ સ્વરૂપી નાગ આપણને ખાવા માટે તૈયાર છે, ઉંદર દિવસ રાત સ્વરૂપે આપણના દિવસો કાપી રહ્યા છે, અને છતાં પણ ઝાડ આમ છોડી દે ઝાડ તો સીધો કાળરૂપી નાગ એને ખાઈ જાય છે. એ લટકી રહ્યો છે એ દશામાં મધ પણ એને જો અમુક જગ્યાએ ડંખ મારી રહ્યું છે, છતાં પણ આવી વિષમ પરિસ્થિતિમાં પણ જો ઉપરથી મધના જે ટપકા પડે છે ને, એ જીભ લાંબી કરીને ચાટવા માટે એની જીભ લાંબી કરી. એટલે આપણું જીવન પણ એવું છે. આપણે બધા આ રીતે જ ઘેરાયેલા છીએ, પણ એક સુખનું ટીપું ચાખવા માટે આટલો બધો પ્રયત્ન છે. આટલા પ્રયત્નો કરવા છતાં ભગવાન વિષ્ણુ એને યાદ આવતા નથી માતાજી. જે હાજર જ છે, બાજુમાં હાજર જ છે, પણ એને ઈચ્છા થતી નથી. હા, તો અહીંયા ગાડી આપણને જોવાય છે કે આ વ્યક્તિ નીચે અહીંયા ડાળી ઉપર લટકેલો છે, તો એના હાથમાં જે થાકી જશે તો પણ એના હાથ થાકી જશે તો એ નીચે પડશે, તો આ કાળ સ્વરૂપે એના જે આ સર્પ છે એના અંદર એ જતો રહેશે. પછી ચલો એવું નથી કરવું તો અહીંયા ગાડી આ હાથી છે જે કન્ટિન્યુ પ્રેક્ટિસ કરી રહ્યો છે, કોશિશ કરી રહ્યો છે આ ઝાડને કાપવાની, બરાબર, ઝાડને ઉખાડી નાખવાની. તો જે ઝાડ ઉખાડી નાખશે તો પણ આ વ્યક્તિ નીચે જ પડવાનો છે. ચલો એવું નથી તો એની સાથે સાથે શું છે, આ બંને ઉંદરો જે છે, આ દિવસ છે સફેદ ઉંદર અને કાળો ઉંદર રાત છે, એ બંને અહીંયા ડાળીને કોતરી રહ્યા છે. તો આ ડાળી પણ નીચે પડી જવાની છે, તેથી આ પણ નીચે પડશે. ઉપર આ મધ છે, મધ માખીઓ પણ છે, તો મધ માખીઓ પણ છે એ પણ આ
જે વ્યક્તિ છે એને આજુબાજુથી કોરી ખાઈ રહી છે, એ પણ દંશ મારે છે, પરંતુ આ વ્યક્તિ જે છે એને ઉપરથી જે મધ આવે છે મધ ચાટવામાં જ રુચિ છે, હે ને? અને બાજુમાં ભગવાન આવીને કહે છે કે ચાલ બેટા આવી જા, આટલી બધી વસ્તુ તારી સાથે થાય છે, આમાંથી તું મધ ચાટવામાં રહીશ, પણ જો બાજુમાં હાથી છે એ પણ તને મારવા માટે ઉભો છે, ઉંદર છે એ પણ મારશે તને, તું થાકી જઈશ તો પણ નીચે પડીને મરી જઈશ, અને નીચે છેલ્લે જઈને તો તું મરવાનો જ છે, ચાલ મારો હાથ પકડી લે ને મારી પાસે આવી જા, હે ને? પરંતુ શું કરે છે આપણે, શું કરીએ છીએ, આપણો જીવ જે છે એ શું કરે છે, ઉપર ખાલી ને ખાલી આ મધ ચાટવા માટે, અને મધ ની એટલી બધી આપણને એની આસક્તિ છે તો એ આપણે છોડતા નથી અને ભગવાન પાસે જતા નથી. જોઈશું આગળ. તો આ પ્રમાણે જીવ પ્રકૃતિના 3 ગુણોને ભોગવતો પ્રકૃતિમય જીવન જીવે છે. આ તેના ભૌતિક પ્રકૃતિ સાથેના સંગને કારણે થાય છે. એ રીતે તે વિભિન્ન યોનિઓમાં ઈષ્ટ અને અનિષ્ટ પ્રાપ્ત કર્યા કરે છે. કેવી રીતે? તો આપણી જેવા 3 ગુણો છે, 3 ગુણોના પ્રકારે જ આપણે શું કરીએ છીએ, જીવન જીવીએ છીએ. જે લોકો તમોગુણી છે એ લોકો તમોગુણી જીવન જીવે છે, રજોગુણી છે રજોગુણી જીવે છે, અને જે સતોગુણી છે સતોગુણી જીવન જીવે છે. અને શું કરે છે કે એમની સાથે જે કંઈ પણ સંગ છે એના કારણે, આ ભૌતિક પ્રકૃતિના સંગના કારણે આ બધી જ વસ્તુ એના અંદર થાય છે. આપણે જીવીએ છીએ તો આપણા પાસે જેટલા કંઈ પણ ગુણો છે, બરાબર, આપણા એન્વાયરમેન્ટના લીધે છે. આપણે કહીએ ને કે આપણે સારા વ્યક્તિના સંગ કરવાથી આપણામાં પણ સારા જે લક્ષણો છે એ ડેવલપ થાય છે. વૈષ્ણવોની સાથે રહીને આપણા અંદર પણ વૈષ્ણવોની ક્વોલિટી આવે છે, ભક્તની ક્વોલિટી આવે છે. પરંતુ જો આપણે વધારે વાર બીજા કોઈ વ્યક્તિઓ સાથે જ્યારે રહીએ છીએ ત્યારે આપણી સાથે પણ એ બીજું જેવું ટોળું છે એવા લક્ષણો આપણા અંદર પણ ડેવલપ થાય છે. તો એ શું છે, સંગના કારણે થાય છે. અને એ રીતે વિભિન્ન યોનિઓમાં ઈષ્ટ અને અનિષ્ટ પ્રાપ્ત કર્યા કરે છે. તો પછી શું થાય છે કે જેવો સંગ છે એવા એ 3 ગુણોના પ્રકારે, કે ધારો કે મારી પાસે તમો ગુણ છે, બરાબર, અને મને કોઈ એવું મારું ફ્રેન્ડ સર્કલ મળી ગયું છે કે જે લોકો મજા કરે છે, તો હું એ લોકો પ્રત્યે આસક્ત થઈ જઈશ અને તમો ગુણના અંતર જ હું આગળ વધીશ. પછી મૃત્યુ સમયે પછી મને જે શરીર મળવાનું છે એ પણ કેવું હશે, જેવી મારી ઈચ્છા અને મારા કર્મો હશે, એ ગુણ હશે, એ ગુણ પ્રમાણે મને શું મળશે, શરીર મળશે. અને એના પછી શું કરીશ, આખું જીવન જે છે ઈષ્ટ અને અનિષ્ટ હું પ્રાપ્ત કર્યા કરીશ, બરાબર. પરંતુ આપણે જો આપણે સતો, રજો અને તમો ગુણથી પણ ઉપર આપણે જ્યારે ભગવાનની ભક્તિ કરીએ છીએ ત્યારે આપણને આ બધી વસ્તુ પ્રાપ્ત નથી, કારણ કે છેલ્લે તો એ આપણને શું થાય છે, ભગવત પ્રાપ્તિ થાય છે. તો અહીંયા એ જ છે કે 3 ગુણોના પ્રકારે આપણે સંગના આધારે આપણે એ વસ્તુને ભોગવીએ છીએ અને આપણા નેક્સ્ટ બર્થ આપણને પ્રાપ્ત થાય છે. તો પરમાત્મા ક્યાં રહે છે અને તે કઈ 2 વસ્તુઓ કરે છે? ચાલો આનો જવાબ તમે મને આપો. પરમાત્મા ક્યાં રહે છે અને શું કરે છે? પરમાત્મા આપણા શરીરમાં છે. શરીરમાં છે. ઓકે, બીજા કોઈ? યસ, લલિત પ્રભુજી. દરેકના હૃદયમાં રહેલા છે. દરેકના ઉપદ્રષ્ટા અને હૃદયમાં. અનુમંતા ઉપદ્રષ્ટા અને અનુમંતા. સાક્ષી. ઓકે, તો અહીંયા આગળ પરમાત્મા જે છે, ભગવાને આગળ પણ કીધું કે દરેક જીવના હૃદયના અંદર ભગવાન પરમાત્મા તરીકે રહેલા છે. અને શું કરે છે, ઉપદ્રષ્ટા અને અનુમંતા તરીકે. તો આપણે જ્યારે પણ કંઈક કામ કરવા જઈએ છીએ ને, ઘણીવાર આપણને એવું થતું હોય છે કે કંઈક કામ કરવા જઈએ ને ત્યાં અંદરથી આપણને અવાજ આવતો હોય કે ના ના નથી કરવા જેવું, અથવા તો અંદરથી કંઈક સારું કરવાનું હોય ત્યારેથી અંદરથી જ એવું મતલબ કે એવું ફીલ થાય છે કે ના આ વસ્તુ તું કર, આમાં તું બહુ આગળ વધીશ, હે ને? તો એ ભગવાન આપણને શું કરે છે, ઉપદ્રષ્ટા અનુમંતા તરીકે આપણને ભગવાન ત્યાં આગળ એ કામ કરે છે, બરાબર. તો ઉપદ્રષ્ટા અને અનુમંતા તરીકે. અને બીજું શું છે કે આપણી જે ઈચ્છા છે, ઈચ્છા શક્તિ આપણી ખૂબ પ્રબળ છે. ભગવાન આપણી ઈચ્છાના અંદર ક્યારેય દખલ અંદાજ કરતા નથી. એટલે જો એ ભગવાન એકવાર આપણને કહે તો છે, અંદરથી આપણને અનુભૂતિ તો થાય છે, પરંતુ અલ્ટિમેટ વસ્તુ કોના ઉપર છે, આપણી ઈચ્છા ઉપર છે. તો એ પ્રકારે આપણે કર્મ કરતા હોય છે. તો ભગવાન આ 2 પ્રકારે કામ કરે છે. તો છતાં આ દેહમાં એક અન્ય દિવ્ય ભોગતા છે કે જે ઈશ્વર છે. હરે કૃષ્ણ. પ્રભુજી આપનો યસ, આપનો હેન્ડ રેઝ છે પ્રભુજી, શરદ પ્રભુજી. હા, એટલે એ તમે જે ઈચ્છા કરો એ સારું છે કે નથી સારું એ નક્કી એ કરે છે ઉપદ્રષ્ટા. હા, એ ભગવાન નક્કી કરે છે. તો છતાં દેહમાં એક અન્ય દિવ્ય ભોગતા છે કે જે ઈશ્વર છે, સર્વોપરી સ્વામી છે અને સાક્ષી તથા અનુમતિ આપનાર તરીકે હાજર રહે છે, અને તેમને પરમાત્મા કહેવામાં આવે છે,
બરાબર, જેવું અત્યારે કીધું કે પરમાત્મા છે આપણા હૃદયમાં છે અને શું કરે છે, સર્વોપરી સ્વામી છે, સાક્ષી પણ પૂરે છે, આપણે જે કંઈ પણ કામ કરીએ છીએ સાક્ષી પૂરે છે અને આપણને અનુમતિ આપનાર તરીકે હાજર રહે છે. તો જે મનુષ્ય પ્રકૃતિ, જીવ તથા પ્રકૃતિના ગુણોની અંતરક્રિયા સંબંધિત આ તત્વ જ્ઞાનને સમજી લે છે તે નિશ્ચિત મુકામ પામે છે. તેની વર્તમાન સ્થિતિ ભલે ગમે તેવી હોય તોય અહીં તેનો પુનર્જન્મ થશે નહીં. અહીંયા ગાડી પરીક્ષિત મહારાજ આપણને જોવાય છે. આપણે બધા જ અત્યારે શું કરીએ છીએ, આ જ્ઞાન મેળવવાનો આપણે ટ્રાય કરીએ છીએ. બધા જ આપણે અત્યારે 13મા અધ્યાય સુધી આવી ગયા છે. તો શું કહે છે ભગવાન કે ભલે આપણા આગળના ગમે તેટલા કર્મો હશે, હે, ગમે તે ભલે ગમે તેવી હોય વર્તમાન સ્થિતિ આપણી અત્યારે ગમે તેવું જીવન હશે, પરંતુ જો આપણે આ જ્ઞાનને, તત્વજ્ઞાનને સમજી લઈશું તો આપણે ભક્તિમાં આગળ વધીશું અને શું કરશે, નિશ્ચિત મુકામ પામશે. નિશ્ચિત મુકામ શું છે, ભક્તિ. બરાબર, તો આપણે ભક્તિમાં આગળ વધીશું અને અહીંયા ગાડી આપણો પુનર્જન્મ થશે નહીં. અલ્ટિમેટ ભગવાન આ જ કહેવા માંગે છે કે આ બધી વસ્તુને પણ સમજો. એ સમજીને છેલ્લે સમજવાનું કોને છે, જ્ઞેય જે છે. બરાબર, જ્ઞાન કોનું છે, ભગવાનનું. વિષય કયો છે જ્ઞાનનો, ભગવાન પોતે, અને એનો ધ્યેય શું છે, પણ ભગવાન પોતે, ભક્તિ. બરાબર, તો એ આપણે જો ભક્તિ અત્યારથી સ્ટાર્ટ કરી દઈશું તો આપણો પુનર્જન્મ થશે નહીં, એવું અહીંયા ભગવાન જાતે કહે છે. તો કેટલાક મનુષ્યો પરમાત્માને ધ્યાન દ્વારા પોતાની અંદર જુએ છે, અન્ય કેટલાક જ્ઞાનોપાર્જન દ્વારા અને વળી બીજા નિષ્કામ કર્મ દ્વારા જુએ છે. એને ઘણા બધા લોકો શું કરે છે કે ધ્યાન કરે છે, કે આપણે જે ધ્યાન યોગ, જે અષ્ટાંગ યોગ છે એના અંદર પણ જોઈને ધ્યાન કરવાથી એ લોકો ભગવાનને જોવે છે. પછી કેટલાક કેવો છે, જ્ઞાનોપાર્જન દ્વારા જુએ છે અને બીજા બધા નિષ્કામ કર્મ દ્વારા જુએ છે. નિષ્કામ કર્મ એટલે તો તમને ખબર છે ને કે જેના અંદર આપણે જે ફળ છે. ચલો, નિષ્કામ કર્મ એટલે શું? ફળની આસક્તિ વગર કરેલું કામ નિષ્કામ કર્મ. બરાબર, તો આને આ બધી વસ્તુઓમાં પણ શું કરે છે કે ભગવાનને પોતાની અંદર જુએ છે. તો વળી એવા લોકો છે કે જેઓ આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર હોતા નથી પણ અન્ય લોકો પાસેથી પરમ પુરુષ વિશે શ્રવણ કરીને તેમની ઉપાસના કરવા લાગે છે. હવે અહીંયા કેવું છે કે ચલો ધ્યાન કરી શકે છે, જે લોકોને ખબર છે એ લોકો ધ્યાન કરી શકે છે. બરાબર, કેટલાક કેવું છે, જ્ઞાનોપાર્જન કરે છે અને બીજા કે શું કે પોતાની પાસે જે જ્ઞાન છે બીજાને આપે છે. અને બીજા કેવા છે, નિષ્કામ કર્મ. તો એને ખબર છે નિષ્કામ કર્મ કેવી રીતે કરવાના છે, એ કરે છે. પરંતુ બીજા બધા ભક્તો કેવા છે, જેમને કશું નથી થતું, આ ત્રણેય વસ્તુમાંથી કઈ નથી થતું, પણ શું કરે છે, ખાલી ને ખાલી શ્રવણ. બરાબર, કે આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર હોતા નથી પણ અન્ય લોકો પાસેથી પરમ પુરુષ વિશે શ્રવણ કરી તેમની ઉપાસના કરવા લાગે છે. બરાબર, અને આ ક્યાંથી સાંભળે છે, ક્યાંથી શ્રવણમ કોની પાસેથી કરવું જોઈએ, કે જે લોકો પરંપરાના અંદર આવતા હોય. બરાબર, તો પરંપરાના અંદર આવતા હોય, પરંપરાના અંદર જે જ્ઞાન આવતું હોય એની પાસેથી જયારે આપણે શ્રવણમ કરીએ છીએ, જ્ઞાન મેળવીએ છીએ, ત્યારે શું થાય છે, તે અધિકારી પુરુષો પાસેથી. કોણ છે અધિકારી પુરુષ? કોણ છે કે જે લોકો પરંપરામાં આવે છે, કરવાની વૃત્તિ ધરાવતા હોવાને કારણે જન્મ તથા મૃત્યુના માર્ગને પાર કરે છે. અને ખાલી ને ખાલી શ્રવણમનો ખૂબ મહિમા છે. તો ખાલી શ્રવણમનું પણ અહીંયા ગાડી ભગવાને મહત્વ એટલું જ આપ્યું છે કે ખાલી શ્રવણમ કરવાથી એ પણ પરંપરાના અંદર આવતું જ્ઞાન, એમાંથી જો આપણે શ્રવણમ કરીએ તો પણ આપણે જન્મ અને મૃત્યુમાં ફરીથી ફસાતા નથી, એને આપણે પાર કરી દઈએ છીએ. તો હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ, એમ જાણી લે કે ચલ તથા અચલ જે કંઈ તને અસ્તિત્વમાં દેખાઈ રહ્યું છે તે બધું કાર્યક્ષેત્ર તથા તેના ક્ષેત્રજ્ઞનો સંયોગ માત્ર છે. આપણને અત્યારે જે કાંઈ પણ દેખાય છે એ બધું શું છે? કાર્યક્ષેત્ર છે. અને કાર્યક્ષેત્ર એટલે કે આપણે ત્યાં રહીને આપણે કામ કરવાનું છે. અત્યારે આપણે જોબ કરતા હોય અથવા તો બિઝનેસ કરતા હોય, તો આપણી જો દુકાન હોય કે જે ઓફિસ હોય, એ શું છે? આપણું કાર્યક્ષેત્ર છે. એ અલ્ટિમેટ આપણો ગોલ નથી. બરાબર, એ આપણું કાર્યક્ષેત્ર છે. તો એ કાર્યક્ષેત્ર છે અને તેના ક્ષેત્રજ્ઞનો સંયોગ માત્ર છે. અત્યારે આપણે જે કાંઈ પણ કરીએ છીએ, ક્ષેત્રજ્ઞ કોણ છે? ભગવાન છે. અત્યારે આપણે જે કાંઈ પણ જોઈ રહ્યા છે, આપણી આજુબાજુ જે કાંઈ પણ છે, બધું જ કોનું છે? ભગવાનનું છે. તો એ શું છે? ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞનો શું છે? સંયોગ માત્ર છે, બીજું કાંઈ નથી. જે મનુષ્ય પરમાત્માને સર્વ શરીરોમાં આત્માની સાથે જ રહેલો જાણે છે અને જે એમ સમજે છે કે આ નશ્વર શરીરમાં રહેલ ન તો આત્મા કે ન તો પરમાત્મા ક્યારે નષ્ટ થાય છે, તે જ વાસ્તવમાં સત્યને જુએ છે. અહીંયા ગાડી ભગવાન જુઓ તો આ આપણા ભગવાન છે, દરેકના અંદર કેવી રીતે? તો પરમાત્મા તરીકે બિરાજે છે. બરાબર, તો આપણે જયારે એ વસ્તુ જોઈએ કે દરેક જીવના અંદર, દરેક વસ્તુના અંદર ભગવાન પરમાત્મા તરીકે રહે છે. અને એ લોકો કેવા છે? તો કે એ ન તો પરમાત્મા ક્યારે નષ્ટ થાય છે અને ના તો આત્મા ક્યારે નષ્ટ થાય છે.
બરાબર. અને આ સત્યને આપણે જ્યારે સમજી લઈએ ત્યારે કેવું થાય છે, વાસ્તવમાં સત્યને જુએ છે ક્યારે, કે જ્યારે આપણે આ સમજી લઈએ ત્યારે એ સત્ય છે. બરાબર. આપણે કોઈને પણ જોઈએ છે તો આપણે જેમ કે કોઈ વ્યક્તિ આપણને ના ગમતું હોય, બરાબર, અને જો એ ભક્ત બને ને પછી એનો ગુસ્સો એના પ્રત્યેનું જે એનું વર્તન હોય છે ને એ ચેન્જ થઈ જાય છે. કારણ કે આપણે આગળ પણ એક સ્લાઇડમાં જોયું હતું કે એક મહાત્મા હતા, એને બધાના અંદર શું જોવાય છે, ભગવાન પરમાત્માની અનુભૂતિ થાય છે. તો ભલે ને ગમે તેટલા ખરાબ હશે ને તો પણ એના અંદર એ કોને, આત્માને જોશે, અને એને ખબર છે કે આત્મા ક્યારેય નષ્ટ નથી થવાનો. એ જે કાંઈ પણ અત્યારે મને દેખાય છે એના ગુણોના લીધે, એનું જે કંઈ પણ વર્તન છે મારી સાથે, એ બધું શેના લીધે છે, પ્રકૃતિના આધીન છે. બરાબર. એના 3 ગુણો ને ભૌતિક પ્રકૃતિના આધીન છે, એટલા માટે અત્યારે એ આવું કરી રહ્યો છે. પરંતુ એ જે એના અંદર જે શરીરના અંદર જે આત્મા છે એ ક્યારેય નષ્ટ નથી થયો, એ પરમાત્મા જ છે. બરાબર. તો એ શું છે, વાસ્તવ સત્ય છે કે આપણે દરેકના અંદર પરમાત્માના દર્શન કરવા જોઈએ. ઘણા બધા લોકો એવું પણ કહેતા હોય કે આત્મા એ પરમાત્મા છે એટલે બીજું ભગવાન જેવું કઈ નથી, તો એવું પણ નથી. તો એને થોડું કન્સેપ્ટ આપણું થોડું ક્લિયર હોવું જોઈએ. જે મનુષ્ય પરમાત્માને સર્વત્ર તથા જીવ માત્રમાં સમાન રૂપે હાજર રહેલા જુએ છે તે પોતાના મનથી પોતાને અધપતિત કરતો નથી. એ રીતે તે દિવ્ય ગતિ પ્રાપ્ત કરે છે. બરાબર. શું કરે છે કે જીવ માત્રમાં સમાન રૂપે હાજર રહેલા જોવે છે કે દરેક વ્યક્તિના અંદર, આપણે આ જ ચર્ચા કરીને કે દરેક વ્યક્તિના અંદર પરમાત્માને બધા સરખા છે, હે ને. કોઈ પક્ષુ છે કે પછી કોઈ પક્ષી છે, એ બધાને કેવા સમાન, જેટલી લાગણી એને બીજા મનુષ્યો પ્રત્યે છે એટલી જ લાગણી એને પશુઓ પ્રત્યે છે, પક્ષીઓ પ્રત્યે છે, હે ને, વનસ્પતિ પ્રત્યે છે, પ્રકૃતિ પ્રત્યે છે. આ બીજા બધા જેટલા પણ વ્યક્તિઓ છે, જેટલા પણ જીવો છે, બધા પ્રત્યે શું થાય છે, એને સમાન ભાવ છે, હે ને. બધાને એક જ જોવે છે કે ના ભગવાન છે, ભગવાનના બાળક છે. આપણે જેમ કે એક ઉદાહરણ લઈએ કે ભગવાન જે છે, બરાબર, આપણા એક અલ્ટિમેટ આપણા ભગવાન, આપણે કોનામાંથી આવ્યા છે, ભગવાનમાંથી આવ્યા. તો ભગવાન શું છે, આપણા પિતા છે, એવું ભગવાને જાતે જ કીધું. તો આપણે અહીંયા ગાડી જે આવી ગયેલા છે એ શું છે કે એક પિતા છે, એના 2 બાળકો છે, અને 2 બાળકો જ્યારે છે ને એ લોકો કશેક જાય છે ને તો મતલબ કુંભના મેળામાં ખોવાઈ જાય છે. બરાબર. ગમે ત્યાં ખોવાઈ જાય છે. તો બંને બાળકો શું કરે છે, પછી એમનું પોતપોતાનું જીવન જીવે છે કે ભીખ માંગીને ખાય છે ને અહીંયાથી માંગીને ખાય છે, ગમે તેવું જીવન જીવે છે. પછી ત્યાંથી છે ને થોડા ટાઈમે પછી એમના પિતા એમને છે ને લેટર પણ મોકલે છે કે શું કહેવાય, હું તમારો પિતા છું, અહીંયા ગાડી આવી રીતે મારી પાસે આવી જાય. પરંતુ શું કરે છે, લેટર આવે છે પણ કે મારી પાસે અત્યારે ટાઈમ નથી એટલે એ જોતા નથી. પરંતુ એ થોડાક સમય પછી જ્યારે એક બીજા બાળક છે, એની સુકૃતિઓ જ્યારે ડેવલપ થઈ જાય છે, એ આવી જાય છે, ત્યારે શું થાય છે કે એ લેટરને વાંચે છે અને એને ખરેખર જ્ઞાન થઈ જાય છે કે ના, આ તો મારા પિતા છે, અને અમે લોકો અત્યારે, અને મારા પિતા પણ કોણ છે કે આખા અત્યારે જે કંઈ પણ છે, બરાબર, એ સર્વના પિતા, હું જ્યાં રહું છું એ બધી જ વસ્તુના, તો જે બ્રહ્માંડના પિતા, એમની પાસે ખૂબ સંપત્તિ છે, ખૂબ મતલબ બધાથી ઉપર છે, એ મારા પિતા છે. તો મારે પછી આ ભીખ માંગવાની ને આ બધું કરવાની કોઈ જરૂર નથી. એટલે મારો અલ્ટિમેટ ગોલ છે કે મારે મારા પિતા સુધી પહોંચવું જોઈએ. બરાબર. તો એ શું કરે છે, ત્યાં આગળ એના અંદર આગળ વધવાનો ટ્રાય કરે છે, અને એનો ભાઈ છે ને એને પણ સમજાવે છે કે શું કહે, આપણે પણ આપણા પિતા સાથે જવું જોઈએ, આપણે પિતા પાસે જવું જોઈએ. તો એ શું કરે છે એવી રીતે કે ભગવાનના જે પોતે બિછડી ગયેલા 2 બાળકો છે, તો એને ખરેખર જ્ઞાન આવ્યું કે ના, મારો અલ્ટિમેટ ગોલ જે છે એ ભગવાન પાસે જવાનો છે. તો એકને ખબર પડી તો એ બીજો પણ બીજા માટે શું કરશે, એને પણ ત્યાં લઈ જવાનો ટ્રાય કરશે, એને પણ એ જ્ઞાન આપશે. બરાબર. તો આપણે પણ શું કરી શકીએ આના અંદર, આપણે પણ એવું જ કરી શકીએ. આપણને ભગવદ્ ગીતાનું જ્ઞાન છે, આપણે અત્યારે ક્લાસમાં જોડાયેલા છે, તો આપણે પણ આપણી આજુબાજુ ઘણા બધા લોકો એવા છે જેને આપણા ખરેખર પરમપિતા વિશેનું જ્ઞાન છે જ નથી, ભગવાન વિશેનું જ્ઞાન નથી, આત્મા વિશેનું જ્ઞાન નથી. તો એ લોકોને આપણે આના અંદર વાળી શકીએ. તો કેવી રીતે વાળી શકીએ? કારણ કે આપણે એ લોકોને કહેવા જઈશું તો એ લોકો તો માનવાના નથી. તો આપણે હવે નેક્સ્ટ મંથના અંદર જ્યારે આપણું લેવલ 2 ચાલુ થવાનું છે, લેવલ 1 ના ક્લાસ નથી, તો આપણે લેવલ 1 નો એટલો પ્રચાર કરીએ કે લોકો ક્યાંક ને ક્યાંક, આપણે જેવી રીતે આમાં જોઈન થયા છે ગમે તે રીતે, એવી રીતે બીજા ઘણા બધા લોકો છે, એ લોકો પણ જોઈન થઈ જાય અને એ લોકોને પણ ભગવાન વિશેનું, પોતાના પિતા વિશેનું જ્ઞાન મળે અને આપણે એમને સાથે લઈ જઈએ. તો જે મનુષ્ય એમ જોઈ શકે કે સર્વ પ્રવૃત્તિઓ દેહ દ્વારા કરવામાં આવે છે અને દેહનું સર્જન ભૌતિક પ્રકૃતિ દ્વારા થયું છે, તેમજ એમ પણ જુએ છે કે આ આત્મા કશું કરતો નથી, તે જ ખરેખર સત્ય જુએ છે. બરાબર. તો અહીંયા ગાડી આપણને જોવાય છે, બરાબર, આપણે શું કરીએ છીએ, આખો દિવસમાં 50 વાર મિરરમાં જોઈએ છે, હે ને, કે જે સર્વ પ્રવૃત્તિઓ દેહ દ્વારા કરવામાં આવે છે. દેહનું સર્જન કેવું છે, ભૌતિક પ્રકૃતિ દ્વારા થયું છે.
અને એમ પણ જુએ છે કે આત્મા કશું કરતો નથી, તે જ ખરેખર સત્ય જુએ છે. તો આપણે બધા અત્યારે આપણને એ નોલેજ છે કે આપણું શરીર જે છે એ કાંઈ કરતું, એ શું કરે છે, ભૌતિક પ્રકૃતિના આધારે આપણા જે પણ ગુણો છે એ પ્રકારે આપણને શરીર મળેલું છે, અને એના અંદર આત્મા જે છે, બરાબર, એ જ એનું અલ્ટિમેટ જે વસ્તુ છે, મેનેજમેન્ટ કરતા જે છે એ જ છે. તો એ શું છે, ખરેખર સત્યને જુએ છે. આ મતલબ આત્માનું નોલેજ અને શરીરનું નોલેજ બંને છે. તમે આવા વાક્યને કેવી રીતે સમજાવશો કે આપણે પોતે કઈ કરી શકતા નથી? જવાબ અહીંયા આપેલો જ છે, એટલે કારણ કે આ પીડીએફ છે, પીપીટી નથી. તો આ વાક્યને આપણે કેવી રીતે સમજાવીશું કે આપણે પોતે કઈ જ કરી શકતા નથી? આપણે કઈ નથી કરી શકતા, હે ને? આપણે માત્ર નિમિત્ત માત્ર છે, કઈ નથી કરી શકતા. તો આકાશ જો કે સર્વવ્યાપી છે, છતાં પોતાની સૂક્ષ્મ પ્રકૃતિના કારણે તે કોઈ પણ વસ્તુથી લિપ્ત થતું નથી. એવી જ રીતે બ્રહ્મ દ્રષ્ટિમાં સ્થિત આત્મા શરીરમાં અવસ્થિત હોવા છતાં શરીરથી લિપ્ત થતો નથી. જો આપણને એ નોલેજ મળી જાય કે મારું અલ્ટિમેટ ગોલ ભગવત પ્રાપ્તિ છે, મારે ભગવાન માટે કામ કરવાનું છે, ત્યારે આત્મા શું થાય છે? આત્મા ત્યાં જ કેન્દ્રિત થાય છે, એના માટે જ કામ કરશે. બુદ્ધિ છે આધ્યાત્મિક બની જાય છે, આત્મા ભગવાનના અંદર સ્થિત થઈ જાય છે. અને જ્યારે આ વસ્તુ થશે ત્યારે શરીરમાં હોવા છતાં, આત્મા શરીરમાં હોવા છતાં શું થશે? આજુબાજુનું જે કંઈ પણ છે એ વસ્તુથી લિપ્ત થતું નથી, એને કોઈ જ ફરક પડશે નહીં, હે? અને શરીરમાં અવસ્થિત હોવા છતાં શરીરથી લિપ્ત નથી થતો. તો ધ્યેય ભારત જેવી રીતે એકલો સૂર્ય આ સમગ્ર બ્રહ્માંડને પ્રકાશિત કરે છે, તેવી રીતે શરીરમાં રહેલો એક આત્મા સમગ્ર શરીરને ચેતનાથી પ્રકાશિત કરે છે, હને? તો એના અંદર જો આત્માના અંદર આવું જ્ઞાન આવી જાય, બરાબર, આત્માને આપણી આ બુદ્ધિને આધ્યાત્મિક તરફ જોવા જઈએ અને આપણને આત્માનું જ્ઞાન આવી જાય, ત્યારે શું થાય છે? અંદરથી ભગવાન બુદ્ધિ યોગ આપે છે, બરાબર. ભગવાન તો એ પ્રકાશિત થાય છે, સ્વયં પ્રકાશિત થાય છે, અને શરીરના અંદર બીજી આપણી ચેતના છે એને પણ શુદ્ધ કરે છે, ભગવાન તરફ લગાવે છે. એટલે આપણા આચરણમાં પણ એ આવી જાય છે, અને જ્યારે આપણા આચરણમાં આવે છે ને તો આપણી આજુબાજુ પણ લોકો જે હોય છે ને એ લોકો પણ આપણાથી શીખે છે. ઘણા બધા અત્યારે આપણા ડિવોટીસ છે, જ્યારે પહેલી વાર આપણે ભક્તિમાં આગળ આવ્યા હોઈશું, જ્યારે પગ મૂક્યો હશે ને અત્યારે આપણા ઘરના અંદર ઘણા બધા ફેરફારો થયા હશે, ઇવન આપણા આચરણથી ખાલી, બરાબર. તો એ શું થાય છે? સમગ્ર શરીરને ચેતનાથી પ્રકાશિત કરે છે જ્યારે આપણને આત્માનું જ્ઞાન થાય છે. જેવી રીતે કેવું હોય કે એક સૂર્ય છે એ સમગ્ર બ્રહ્માંડને પ્રકાશિત કરે છે, તેવી જ રીતે આટલો સૂક્ષ્મ જે આત્મા છે, આત્માનો જે આપણે આગળ બીજા અધ્યાયમાં હતું કે આત્માનો જે સાઈઝ કેટલી છે, તો આપણા વાળના 10,000માં અગ્રભાગનો જે 10,000મો ભાગ છે એના જેટલું આપણું આત્માની સાઈઝ છે, બરાબર. તો આટલું સૂક્ષ્મ આત્મા જે છે શું કરે છે? સમગ્ર શરીરને ચેતનાથી પ્રકાશિત કરે છે. તો જે મનુષ્યો જ્ઞાનના નેત્રોથી શરીર તથા શરીરના જ્ઞાતાની વચ્ચેનો ભેદને જુએ છે અને ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને જાણે છે, તે પરમ ધ્યેયની પ્રાપ્તિ કરે છે. હરિ બોલ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ હરે કૃષ્ણ. તો જે મનુષ્યો જ્ઞાનના નેત્રોથી શરીર તથા શરીરના જ્ઞાતાની વચ્ચેના ભેદને જુએ છે અને ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને પણ જાણે છે, તે પરમ ધ્યેયની પ્રાપ્તિ કરે છે, બરાબર. તો આપણને એકવાર જ્ઞાન આવી ગયું અને જ્ઞાનથી આપણે જ્યારે જોઈએ છે કે આ શરીર જે છે એ શરીર આપણને ભોગવવા માટે નથી, અને શરીરના જ્ઞાતા છે એને વચ્ચેના ભેદને જુએ છે, ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને જાણે છે કે મારે આ બધું કરવાનું નથી, મારે જે કરવાનું છે એના માટેનું કામ તો આ છે, એનો રસ્તો આ છે, ત્યારે શું કરીએ છીએ? આપણે પરમ ધ્યેયને પ્રાપ્ત કરીએ છીએ. તો ચલો, ભગવાને એવું કીધું કે આટલી બધી વસ્તુ ચલો ના પણ ખબર પડે, બરાબર, શરીર વિશે નથી ખબર, આત્મા વિશે એ બધી નોલેજ ના આવે, તો સિમ્પ્લિફાઈડ કરવા માટે ચૈતન્ય મહાપ્રભુ આપણા માટે પ્રગટ થયા. અને ચૈતન્ય મહાપ્રભુએ શું કીધું? કઈ વાંધો નહીં બેટા, તમારાથી આ નહીં થતું ને, જ્ઞાન નથી મળતું ને તમને, કઈ વાંધો નહીં, ખાલી એક કામ કરો, બધી જ વસ્તુઓ છે એટલે સાર શું છે? બે હાથ ઉપર કરીને હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ, પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. Solution for all the problems. હરે કૃષ્ણ હરિ હરે બોલ. કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે કૃષ્ણ હરે, હરે હરે હરે, રામ હરે રામ રામ હરે રામ હરે રામ હરે. રામ હરે હરે હરે. હરે. બધી જ હરિ બોલ. વસ્તુનો એક જ સોલ્યુશન,
જો આપણને આપણા જે આચાર્ય છે કેટલું સિમ્પ્લિફાઈડ કરીને આપ્યું છે. આના પહેલા આપણને આવી કઈ જ ખબર નથી, હે ને, કે આપણને કે આટલી બધી જ ભગવદ્ ગીતા સમજવી ઇટ સેલ્ફ ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ, હે ને. તો આપણે જ્યારે એ વસ્તુ સમજવાની તો વાત દૂર, જ્યારે કેટલી બધી વાર વાંચી હતી ત્યારે પણ આપણને એટલી કઈ ખબર નથી પડતી. તો અત્યારે આપણે સમજવા પણ બેસીએ છીએ ત્યારે એટલી ખબર નથી પડતી, પરંતુ ભગવાન કહે છે કે ના, અને આપણા પ્રભુપાદજીએ આપણને આ કીધું, અને ત્યારે આપણને ખબર પડી કે આના મતલબ આપણો અલ્ટિમેટ ગોલ જે છે કેટલો આપણે આ ખાલી આનાથી આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. કઈ જ નથી કરવાનું, ખાલી કીર્તન કરો, ભગવાનનું નામ લો, જે મહામંત્ર આપ્યો છે, આપણને સોલ્યુશન આપ્યું છે આ બધા. તો એવી આપણો અધ્યાય 13 નો સારાંશ જે છે એ અર્જુનના 6 સવાલો છે, ભગવાન એને આન્સર આપે છે. ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞના અને જ્ઞાનનું વર્ણન છે, જ્ઞાન પ્રાપ્ત કરવાની પ્રક્રિયા છે, બરાબર, જન્મે અને જ્ઞાનનો પદાર્થ, પ્રકૃતિ પુરુષ અને સંઘ, જ્ઞાનની દ્રષ્ટિ. ધેટ્સ ઇટ. અહીંયા ગાડી આપણે ચેપ્ટર 13 કમ્પ્લીટ કરીએ છીએ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ જેવચા પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રીમદ ભગવદ ગીતા કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.